Good afternoon and warm welcome to all of you. The Southern Gujarat Chamber of Commerce and Industries shall strive to be a world-class chamber of commerce. Our chamber seeks visions, out of which last vision is to upgrade technical know-how as well as knowledge in the trade and industries through various conference, seminars, and workshops. With these visions, SGCCI organized seminar on the subject of impact of Section 43B, subclause H of the Income Tax Act 1961 as regard to transactions with MSME. The Finance Act 2023 introduced a significant amendments, adding subsection subclause H of Section 43B, capital B, with a focus on timely payment to micro and small enterprises. Memorandum of Finance Act 2023 terms its one of the social economic welfare measures for promoting timely payment to micro and small enterprises. Further, it is stated that the said amendment will take effect from 1st April 2024 and will accordingly apply to the assessment year 2024-25 and subsequent assessment years. With these words, now may I request to the President of SGCCI, Ramesh Vagasia sir, please to give a welcome address. માઇક જરા બરાબર કરજો. હલો હલો હલો. કારણ કે આપણો અવાજ અહીંયા આપણા લોકો સુધી નહીં સંભળાય તો દિલ્હી સુધી કેમ સંભળાશે? ધી સધન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી દ્વારા આયોજિત આજના પેનલ ડિસ્કશન અને સેમિનાર ઓન ઇમ્પેક્ટ ઓફ સેક્શન 43B of Income Tax Act 1961 as regard to the transactions with MSME. આ સરસ મજાના કાર્યક્રમમાં ઉપસ્થિત આજના આપણા સ્પીકર અને પેનલિસ્ટ આપણી ઇન્કમ ટેક્સ કમિટી ઓફ એસજીસીઆઈના ચેરમેન માનની શ્રી પ્રજ્ઞેશભાઈ જગાશેઠ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, ટૂંક સમયમાં આપણી વચ્ચે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે એવા લર્નેડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને આજના પેનલિસ્ટ હર્ષેશભાઈ શાહ, એવા જ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પેનલિસ્ટ સુરેશભાઈ કાબરા, મનીષભાઈ બજરંગી, યુવાન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શૈલેષભાઈ લાખણકિયા, મારા સાથી મિત્ર અને સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના વાઇસ પ્રેસિડેન્ટ ટેક્સટાઇલ ઉદ્યોગના અગ્રણી માનની શ્રી વિજયભાઈ મેવાવાલા, યુવાન અને તરવરાટ ભર્યું કામ જેમનું છે અને ચેમ્બર માટે નાણાં એકઠા કરીને અમને વાપરવાનો માહોલ અને વ્યવસ્થા પૂરી પાડે છે એવા ટ્રેઝરર કિરણભાઈ ઠુમર, ગ્રુપ ચેરમેન અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, નાની મોટી ટેક્સેશન અને રિલેવન્ટ લોઝ બાબતમાં એસજીસીસીઆઈને હંમેશા ઉપયોગી થવા તત્પર એવા માનની શ્રી અનુજભાઈ જરીવાલા, અને ખૂબ સરસ મહેનત કરીને ગ્રાસરૂટ લેવલ પર મહેનત કરીને અને કોઈ પણ કાર્યક્રમ હોય તો પોતાની ઉમદા સેવા આપીને પડદા પાછળ રહીને કામ કરતા એવા દીપેશભાઈ શાકવાલા, આપ સૌ આમંત્રિત મહાનુભાવો, અનિલભાઈ, ભાઈ શ્રી મકુવાલા સાહેબ, મંઘાની સાહેબ, આપ સૌનું ચેમ્બરના આ કાર્યક્રમમાં સ્વાગત કરું છું, આપ સૌને આવકારું છું. આ કાર્યક્રમમાં માટે એટલી બધી ઉત્સુકતા હતી, એટલા બધા પ્રશ્નો હતા, એટલા બધા ફોન આવતા હતા અને ઘણું બધું કન્ફ્યુઝન ખાસ કરીને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કરતા પણ, કન્સલ્ટન્ટ કરતા પણ, એડવોકેટ કરતા પણ એમએસએમઈને વધારે હતું અને કોઈને કોઈ રીતે ક્યાંક ને ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય અથવા તો આ જોગવાઈનો લાભ લેવા માટે વાતાવરણ જુદી રીતે બનાવવામાં આવે એવું પણ થોડું થોડું દેખાઈ રહ્યું હતું. ત્યારે આ કોન્સેપ્ટને સમજવા માટેના ક્લોઝ પાછળનું ટેક્સ રેઝિમ, વોટ ધ પર્પઝ બિહાઇન્ડ ધીસ એન્ટરિંગ ધીસ ક્લોઝ in section 43B
is really essential so far as the total economy of India is concerned. I think the government is thinking in this direction very deeply and making the MSMEs to get their payment in time and to make and contain and curtail the payment schedule of any transaction in the industry. I think the efforts are there, but there might be possibility of arising many questions. So, friends, we all know that this section is related to exemption from income on payment made to MSMEs as per the provision of MSME Act. The contribution of MSME in the developed economy like USA, France, China, Germany, UK, it is more than 60%. In China and US, it is nearby 65%, whereas in India, it is little over 28%. But it contributes 40% to our Ashishbhai, to exports and nearly 70% in job creation and employment. એટલે 28% કોન્ટ્રીબ્યુશન હોવા છતાં એમ્પ્લોયમેન્ટ ક્રિએશનમાં એમનો 70% ફાળો છે, જે ખરેખર એમ્પ્લોયમેન્ટના એંગલથી ઇન્ડિયન ઇકોનોમી માટે ખૂબ એસેન્શિયલ છે. ફ્રેન્ડ્સ, the government of India has understood the economic compulsion of having an inclusive growth. For that, it is understood at the highest level of policy making that the more protection to MSME will provide more economic growth and prosperity to the India. In order to provide legislative support, Government of India has introduced MSME D Act, that means Development Act 2006, which mandates provision of making compulsory payment to MSME supplier within 45 days from the date of acceptance of goods. 2006 ના MSME એક્ટમાં જ આ જોગવાઈ ઓલરેડી અગાઉથી હતી જ અને છે, જે બધાને ખ્યાલ છે. પણ કહેવાય ને કે ભાઈ કાયદા ગમે એટલા ટ્રાફિકના છે સુરતમાં, પણ કેટલા લોકો ટ્રાફિક ફોલો કરે છે, ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ એમ. એટલે ભારતની આ પ્રજા તરીકે આપણે આ બાબતને પણ એ રીતે જોઈએ કે આ જોગવાઈ હોવા છતાં ઇન્કમ ટેક્સમાં પ્રોવિઝન લાવવાની જરૂરિયાત કેન્દ્ર સરકારને જણાઈ છે અને એના અનુસંધાનમાં ધીટ હેઝ બીન brought to the law. We all know that how this provision of acceptance of goods has been misutilized by various organizations and in particular PSUs while making payment to the MSME vendors. In order to find solution to this issue, government has introduced in the Union Budget 2003 a new clause H which is added in section 43B, as Mr. Shakwala has mentioned in his opening remarks, of the Income Tax Act and is effective from financial year 2023-24. This clause pertains to any sum payable by the SSC to a micro or small enterprise beyond the time limit specified in section 15 of the Micro, Small and Medium Enterprise Development Act 2006. By introduction of this provision in this latest Finance Bill 2023, which permits the deduction of expense paid to MSMEs in line with section 43B only when it abides by the time limit specified in section 15 of the MSME Development Act 2006. Today, we have a valued experts with us who will deliberate in detail the nitty-gritty of this provision and its implications on the trade and industry. My dear friends, you all are learned professionals, maybe a chartered accountant, maybe an advocate, maybe a tax consultant, whoever that may be, but you are playing a vital role in the development of business and industry at large. So we have to play our role in that such a way that the every client of yourself and every member of the business and industry undergoing this SGCCI or not, but have to be cleared on the this and many more issues which may be arising time to time. અને એ કરવા માટે આપણે સૌ એવી રીતે એક પ્રોફેશનલના પ્રવાહને આગળ વધારીએ કે જેથી કરીને બિઝનેસ અને ઇન્ડસ્ટ્રી કન્ફ્યુઝન વગર પોતાના બિઝનેસની ઇન્ડસ્ટ્રીમાં ध्यान આપીને એની પ્રોડક્ટિવિટી વધારી શકે, એની ક્વોલિટીને આગળ લઈ જઈ શકે અને એનું ક્વોન્ટમ પણ એટલું કરે કે જેથી કરીને એમની પ્રોડક્ટમાં માત્ર સુરત ગુજરાત નહીં
પણ ભારતના સીમાડા ઓળંગીને વિદેશની ધરતી પર વેચાવા લાગે અને ક્વોલિટી સાથે બ્રાન્ડ સુરત સમગ્ર વિશ્વમાં 84 દેશો સુધી પહોંચે અને સુરતના દક્ષિણ ગુજરાત અને ગુજરાતના 84,000 એન્ટરપ્રેનર્સને એક્સપોર્ટ્સ કરવાનો લાભ મળે અને એક્સપોર્ટ ઉપર જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા થ્રસ્ટ કરી રહી છે અને 2027 સુધીમાં જે $1 ટ્રિલિયન એક્સપોર્ટ્સનું લક્ષ્ય આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ મૂક્યું છે એ એના પોતાના માટે નથી પણ આપણા સૌના માટે છે અને એ લક્ષ્યને મેળવ્યા પછી 5 ટ્રિલિયન ઇકોનોમી બનાવવાનો જે ગોલ છે 2027 સુધીમાં નરેન્દ્રભાઈ આપણા સૌ માટે મૂક્યું છે એક પણ ચેલેન્જ છે એન્ડ ધેરબાય whenever we have passed the and surpassed the economy performance of Britain, UK by becoming a fifth largest economy of the world, and now we are marching towards being a third largest economy of the world, and therefore we need to make ensure that some confusions like this must be clear as soon as possible, and thereby the trade and industry must be on the floor to go આગળ ને આગળ. એવી રીતે આપ સૌને ફરી આવકારવાની સાથે એટલું જ કહીશ કે આપ સૌ જો એસજીસીસીઆઈમાં મેમ્બર ન હો તો મેમ્બર બનજો અને એ બનવા પછી મેક્સિમમ બિઝનેસ ને ઇન્ડસ્ટ્રીને આપણે પ્રોફેશનલિઝમનો બેનિફિટ આપી અને એજ્યુકેટ થાય, નોલેજેબલ થાય અને એક નોલેજેબલ ઇકોનોમીના દિશામાં આપણે આગળ વધીએ તો વાઇબ્રન્ટમાં ગુજરાત સરકારે ગુજરાત મીન્સ ગ્રોથનું જે સ્લોગન આપ્યું છે એ આપણે સૌ સાકાર કરી શકીએ અને ભારતને 2 ડગલા આગળ લઈ જઈ શકીએ. ફરી આપ સૌના આવકાર સાથે થેન્ક યુ વેરી મચ. Thank you, sir, for your kind words. May I request to the President Ramesh Bagasia, sir, please to give a bouquet of flower as well as memento to CA Pragnesh Jagaset, sir. May I request to the President Ramesh Bagasia, sir, please give a bouquet of flower as well as memento to CA Suresh Kabra, sir. Thank you, sir. May I request to the Vice President Vijay Mewawala to give a bouquet of flower as well as memento to CA Rasesh Shah, sir. May I also request Vice President Vijay Mewawala to give a bouquet of flower as well as memento to CA Manish Bajrang. May I also Honorary Treasurer Kiran Thumar to give a bouquet of flower as well as memento to Sri Shailesh Lakhania.
Thank you, sir. May I request the Group Chairman of SGCCI Income Tax Committee, CA Anuj Jariwala, please to say about the program. મંચસ્થ મહાનુભાવો અને સભામાં ઉપસ્થિત સર્વે ઉદ્યોગપતિઓ અને ચેમ્બરના સભ્યો તથા શહેરીગણો, સેક્શન 43B સબક્લોઝ એચ, જેની ઉપર આજે આ એક સંવાદ ચેમ્બર તરફથી યોજવામાં આવ્યો છે, આ પ્રોવિઝન ગયા બજેટ એટલે ફેબ્રુઆરી 2023ના ફેબ્રુઆરીના દિવસે બજેટ જ્યારે પ્રસ્તુત થયું હતું ત્યારથી આ પ્રોવિઝન ફાઇનાન્સ એક્ટ અને ત્યાર પછી ફાઇનાન્સ બિલ અને ત્યાર પછી ફાઇનાન્સ એક્ટ દ્વારા એને અમલમાં મૂકવામાં આવ્યું છે. ફક્ત 2 લીટીનું આ પ્રોવિઝન છે, પણ એ ઘણું ગંભીર અને ચિંતા ઉપજાવે એવું છે. ફક્ત MSME માટેનું આ પ્રોવિઝન છે, પણ એનું પાલન સર્વ ઉદ્યોગપતિઓએ સર્વ ઉદ્યોગ અને વ્યવસાય સાથે જોડાયેલા દરેક વ્યક્તિએ કરવાનું છે. પછી એ ઉદ્યોગપતિ 5 કરોડનું ટર્નઓવર ધરાવતો હોય, 5 લાખનું ટર્નઓવર ધરાવતો હોય કે 500 કરોડનું ટર્નઓવર ધરાવતો હોય, આ પ્રોવિઝન્સ એવા લોકોને પણ લાગુ પડે છે કે જે લોકો ઓડિટ કરાવતા હોય, જે લોકો ઓડિટ નહીં કરાવતા હોય, તથા આ પ્રોવિઝન્સ એવા લોકોને પણ લાગુ પડે છે જે 44AD એટલે 6% અને 8%ના પ્રિઝમ્પટિવમાં ટેક્સ ભરતા હોય એવા દરેક ઉદ્યોગપતિઓએ આ પ્રોવિઝન્સનું પાલન કરવાનું છે. અને આ એકદમ ચિંતા અને ગંભીર અને સમજ લેવા જેવો આ વિષય છે. જ્યારે આ પ્રોવિઝન આવ્યું હતું ત્યારે અમે ચાર્ટર્ડ એકાઉન્ટ તરીકે અમારા ક્લાયન્ટોને આ પ્રોવિઝન્સ વિશે વાતો કરી, ત્યારે દરેકે એવું જ કહ્યું કે આવો કોઈ કાયદો હોતો હશે જે અમને કેવી રીતે ધંધો કરવો, અમારે કેવી રીતે પેમેન્ટ કરવું એના માટે અમને માહિતી આપે. એટલે એક સમયે અમને એવું પણ થયું હતું કે શિયાળામાં વેચવાના જે ગાદલા ગોદડા હોય તે અમે ઉનાળામાં વેચતા હતા. હવે એ શિયાળો આવી ગયો છે, ઉદ્યોગોમાં પણ આ વસ્તુને ચર્ચા ગંભીર રીતે ઉદ્યોગોએ પણ આને સ્વીકારવાનું ચાલુ કર્યું છે. હમણાં એક બાથરૂમમાં પણ એક ભાઈ બોલ્યા કે આવો કેવો કાયદો હોય કે અમારે કયા સમયે કયું પેમેન્ટ કરવાનું એ સરકાર નક્કી કરે. પણ એક વસ્તુ સમજી લો કે આ એક કાયદો છે, કાયદો આવી ગયો છે, જ્યાં સુધી એમાં સુધારો નહીં આવે આ કાયદાનું આપણે પાલન કરવું જ પડશે. આ કાયદો આપણા ઇન્કમ ટેક્સના જે પણ ટેક્સ લાયબિલિટી છે કે આપણું પ્લાનિંગ છે એને ધડમૂળથી ખોરવી શકે એમાંનું છે. તમારે એકાઉન્ટિંગ સોફ્ટવેરમાં, તમારી પાસેની માહિતીમાં, તમારા ટેક્સ એડમિનિસ્ટ્રેશનમાં, તમારા એકાઉન્ટિંગ એડમિનિસ્ટ્રેશનમાં ઘણા બધા ચેન્જો કરવા પડે. અને આ માટે 43B ક્લોઝ એચનું તમે સરળ ભાષામાં જ્ઞાન મળે, એની સરળ સમજ મળે એ આધારે ચેમ્બર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ચેમ્બર દ્વારા આ પ્રોવિઝન્સ માટે ઘણા બધા રિપ્રેઝન્ટેશન પણ થયા છે અને અમે એવી આશા રાખીએ છીએ કે આમાં થોડી ઘણી છૂટછાટો બજેટમાં આવી શકે છે. પણ જ્યાં સુધી એ બજેટમાં નહીં આવે ત્યાં સુધી આપણે આ કાયદાને મૂળ સ્વરૂપે સમજવાનો પ્રયાસ કરીએ. ચેમ્બર 12,000 કરતાં વધારે મેમ્બરની સંસ્થા છે અને આડકતરી રીતે સાઉથ ગુજરાતના 5 લાખથી વધુ ઉદ્યોગપતિઓને સમાવેશ કરે એવી આ સંસ્થા છે. અને ચેમ્બર દ્વારા આઈ થિંક આ સુરતમાં પ્રથમ વખત સેક્શન 43B સબક્લોઝ એચ ઉપર એક જાહેર કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને એમાં આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહ્યા તે બદલ હું આપ સૌનો આભારી છું. થેન્ક યુ. Thank you, Anuj sir. Now may I request to the Chairman of SGCCI Yarn Trading Committee, Anil Dalal, to give an introduction of CA Manish Bajrang as well as CA Shailesh Lakhankia, sir. Please. Thank you, Dipesh-bhai. President રમેશભાઈ બગાતિયા, મંચસ્થ તમામ મહાનુભાવો, અહીં ઉપસ્થિત તમામ શહેરના ઉદ્યોગપતિ, ટ્રેડર્સ તેમજ નાના મોટા બિઝનેસ સાથે સંકળાયેલા તમામ શહેરીજનો, મારે આજે આ મનીષભાઈ બજરંગ જે આપને અહીં MSMEના જે 43 એનું
માર્ગદર્શન આપવાના છે તેમનો પરિચય આપવાનો છે. તો મનીષ રમેશભાઈ બજરંગ, બોર્ન 15 October 1971, education BCom, LLB, FCA. He is practicing as a chartered accountant since last 25 years. He is practicing accounting, auditing, assurance, auditing corporate, MSME, cooperative, society, bank trust, taxation, income tax, direct taxes, taxation, GST, bank auditing, statutory and consultory, project consultancy, corporate advisory, ISO 9000 audit, management consultancy, international taxation advisory, handling MSME litigation, NRI, FEMA tax consultancy. તો આટલી બધી એને ટેક્સેશનમાં પોતે વર્ક કરે છે આટલા બધા ફિલ્ડમાં. સાથે જ તેમનું જે સ્પેશિયલાઇઝેશન છે MSME સમાધાન, litigation, registration, finance, subsidized MSME games and trades. He have been employed on panel of auditors with Reserve Bank of India, RBI, for conducting bank audits, cooperative registration for consulting cooperative audits of various cooperative banks and registered cooperative societies. He is auditing so many banks like State Bank of Saurashtra, SBI, Dana Bank, Bank of Baroda, Central Bank, Surat National Cooperative Bank Limited in past 25 years of his professional practice. Professional membership, he is a member of ICAI and ICAI membership number is 104948. Not only that, he is attached with so many social activities and social organizations like Honorable Treasurer 3, Surat Lewa Patidar Panch, Honorary Trustee 3, Surat Lewa Patidar Education Trust, Honorary Trustee Balubai Gowanbhai Dharmasala Ambaji District, Honorary Trustee Bhagwandas Lallubai Jariwala Public Trust, Committee Member Direct Tax Committee, the Southern Gujarat Chamber of Commerce and Industry Surat, Honorary Treasurer Rangkala Social Group of Sri Surat Lewa Patidar, Honorary Auditor Surat Ladies Circle, Honorary Secretary Union Resident Cooperative Housing Society. So he is very much active and very much impressive. So we welcome Sri Manishbhai Rameshbhai Bajrang. Thank you. Welcome, sir. આ સાથે આપના આજના બીજા જે વક્તા છે શ્રી CA તૈલેશભાઈ લાખંકિયા, qualified CA examination in November 2011 attempt. મારા દીકરાએ બી 2011 માં જ તમારા બેચમાંથી જ CA પાસ કર્યું છે. થેન્ક યુ. Practicing in the field of direct tax, indirect tax, international tax laws. Education BCom, LLB and CA. Certified current audit of bank by ICAI.
certified forensic accounting and fund direction by ICAI, certified public finance and government accounting by ICAI, certified peer reviewer by ICAI, certified MSME advisor by ICAI, founder partner of Lakhankia and Doshi LLP, chartered accountant having office in Surat, Ahmedabad, Baroda and Bombay. Member of the GST group formed by ICAI to make recommendation to state central government. Member of budget preparation committee of VNSGU for FY financial year 2023-24. Board member of Diamond Industry Career Foundation, a Section 8 company NGO based in Surat. Managing committee member of HCCI Southern Gujarat Chamber of Commerce and Industry, past convener of Varasha Katargam CPE Study Circle of WIRC of ICAI. Currently served as treasurer of Surat branch of WIRC of ICAI. So welcome Manishbhai Lakangia, young and energetic. So thank you very much. શૈલેષભાઈ લાખણીયા મનીષ. Sorry, Saileshbhai Lakangia. અત્યારે શું છે બજરંગ વધુ એક્ટિવ છે ને અત્યારે રામ જન્મભૂમિના અનુસંધાનમાં એટલે મનીષ વધુ બોલાય છે. Thank you, Anil Dalal sir. Now may I request to the Shailesh Lakhankia sir to deliver a speech on today's subject. Floor is yours up to 15 minutes, sir. આપના મોઢે સર સાંભળવું થોડુંક ઓકવર્ડ લાગતું હતું. આપણા ચેમ્બરના પ્રમુખ શ્રી રમેશભાઈ, ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ, મંત્રી સાહેબ નથી નિખિલભાઈ ઇન એબ્સેન્શિયા, ટ્રેઝરર કિરણભાઈ અને આજના મારા સાથી વક્તા મનીષભાઈ તથા અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના મોભી અને સારા એવા વેલ નોન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ રસેશભાઈ, સુરેશ કાબરા સર, પ્રજ્ઞેશ સર અને ઓડિયન્સમાં હું જોઉં છું એમ મને અત્યારે દેખાય છે કે બધા જ ફેસ ઓલમોસ્ટ જાણીતા છે અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દેખાય છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભાઈઓ. સો માય ટોપિક, આજનો મારો જે આ ટોપિક છે 43B માં જે એચ ક્લોઝ એડ કરવામાં આવ્યો છે એના અંતર્ગત મારું અને મનીષભાઈ અમે સાથે આ સેશન લેવાના છીએ. એમાં મારું જે પાર્ટ જે છે એ આપણે 43B એચ સમજતા પહેલા આપણે એમએસએમઈ શું છે, એમએસએમઈ એક્ટની અંદર એમએસએમઈની ડેફિનેશન કઈ રીતે આપેલી છે થોડુંક સમજીશું. વિરલભાઈ આપણું પીપીટી થોડાક 5 સ્લાઇડ. એક અત્યારે ઇન્ડસ્ટ્રીમાં ગુજરાતી વુડ બી ધી પ્રિફરેબલ ઓર મે આઈ યુઝ હિન્દી? ગુજરાતી ચાલશે ને ઓલ? ઓકે, થેન્ક યુ. સો અત્યારે ઇન્ડસ્ટ્રીમાં આપણે બધા જાણીએ છીએ કે ટ્રેડર્સ વર્સિસ મેન્યુફેક્ચરિંગ સર્વિસ પ્રોવાઈડર કોણ એમએસએમઈમાં કવર થશે કોણ નહીં થાય. તો સૌથી પહેલા આપણે એ ક્લેરિફાઈ અહીંયા કરીએ ઓકે કે જે કોઈ મેન્યુફેક્ચરર છે, જે કોઈ સર્વિસ પ્રોવાઈડર છે, જોબ વર્કર ઇન ધ સેન્સ ઓફ સર્વિસ પ્રોવાઈડર એઝ વેલ એઝ મેન્યુફેક્ચરર છે, એ લોકો આ MSMED એક્ટ, માઇક્રો સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ ડેવલપમેન્ટ એક્ટ 2006, જેમ આપણે પ્રેસિડેન્ટ સાહેબે શરૂઆતની સ્પીચમાં કીધું કે આ કાયદો 2006 થી ઇમ્પ્લિમેન્ટ છે અને એપ્લિકેબલ છે ટુ ઈચ એન્ડ એવરી યુનિટ્સ વર્ક ઇન ઇન્ડિયા. તો એમાં મેં કીધું મેન્યુફેક્ચરર, ટ્રેડર, જોબ વર્કર એડ થશે. ટ્રેડર જે છે એ આ કાયદાની અંદર આવરી લેવામાં આવેલું નથી, ટ્રેડર્સ. હવે એક ડાયલેમા એવું છે કે અમુક લોકો એવું કહે છે કે ટ્રેડર્સ છે અંદર, તો એક મેમોરેન્ડમ આવેલું હતું 2020માં, એ અંતર્ગત ટ્રેડર્સ જે છે હોલસેલ રિટેલ ટ્રેડર્સને એડ કરવામાં આવ્યા છે ફોર ધ બેનિફિટ ઓફ ઓનલી પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ. ગવર્મેન્ટે અમુક સેક્ટર્સને પ્રાયોરિટી સેક્ટર્સ જાહેર કરેલા છે. એ જે પ્રાયોરિટી સેક્ટર્સ છે, ફોર એક્ઝામ્પલ એજ્યુકેશન છે, હેલ્થ સેક્ટર છે, એ સેક્ટર્સની અંદર જે ટ્રેડર્સ કામ કરે છે એ ટ્રેડર્સને એ લોકોએ કવર કરેલા છે ઓનલી ફોર ધ બેનિફિટ ઓફ ધી લેન્ડિંગ પર્પઝ, બેંક લોન વગેરે માટે.
તો એની સિવાયના કોઈ બેનિફિટ છે એના માટે MSME ડી એક્ટ જે 2006 એની અંદર કવર નથી ટ્રેડર્સ. એટલે અત્યારે કવર છે મેન્યુફેક્ચરર, જોબ વર્કર અને સર્વિસ પ્રોવાઈડર, રાઈટ? એ પ્રશ્નાર્થ ચિહ્ન માટેનું છે ટ્રેડર્સ છે. હા, ઉપર લખેલું છે. નહીં, એ ટ્રેડર કવર નહીં થાય. ટ્રેડર કવર થશે ઇન ધ સેન્સ આપણે સોરી આ પેલા માટે પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ માટે રજીસ્ટ્રેશન તમને મળશે, પણ તમારું જે રજીસ્ટ્રેશન લેશો ટ્રેડરનું, એટલે ઉપર લાલ અક્ષરથી હાઇલાઇટ થશે સર્ટિફિકેટ ઉપર, યુ આર અ ટ્રેડર એન્ડ ધીસ સર્ટિફિકેટ ઇઝ ઇશ્યુડ ફોર ધ પર્પઝ ઓફ પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ MSME અંદર. ઓકે, હવે જે સેક્શન છે આપણી 43BH, એમાં થોડું કેવું હું કવર કરીશ. જ્યારે MSMED એક્ટ 2006 જે છે એ કવર કરે છે માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ. માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝમાં કોણ કોણ કવર થશે એ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈશું. પણ અત્યારે જે આ 43BH ક્લોઝ ઉમેરવામાં આવી છે એમાં કોણ કોણ કવર થયેલા છે એ તમને કહું. અત્યારે એ સેક્શનની અંદર એડ થયેલા છે આપણે માઇક્રો અને સ્મોલ. મીડિયમ એન્ટરપ્રાઇઝ એક્ટમાં એડ છે, પણ 43BH ની જે એડ કરો ક્લોઝમાં જે એડ કરવામાં આવ્યું છે એમાં મીડિયમ એન્ટરપ્રાઇઝને કવર કરવામાં નથી આવ્યા. ઓકે, MSME જે યુનિટમાં આપણે પ્લાન્ટ એન્ડ મશીનરીમાં 1 કરોડથી ઓછું ઇન્વેસ્ટમેન્ટ છે અને એમનું ટર્નઓવર 5 કરોડથી ઓછું છે, તો એ યુનિટ માઇક્રો યુનિટમાં કવર થશે. જેમનું ટર્નઓવર 50 કરોડ સુધી છે અને પ્લાન્ટ એન્ડ મશીનરીમાં ઇન્વેસ્ટમેન્ટ છે 10 કરોડ, તો એ કવર થશે એઝ અ સ્મોલ એન્ટરપ્રાઇઝ. અને જેમનું ટર્નઓવર 250 કરોડ અને પ્લાન્ટ એન્ડ મશીનરીમાં ઇન્વેસ્ટમેન્ટ છે 50 કરોડ સુધી, એ બધા યુનિટ ગણાશે મીડિયમ એન્ટરપ્રાઇઝ. માઇક્રો, સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ. હવે બીજું એક અહીંયા આપણે ડાયલેમા છે કે શું દરેક જે યુનિટ છે જે માઇક્રો, સ્મોલ અને મીડિયમ, એમણે MSMED એક્ટ અંતર્ગત રજીસ્ટ્રેશન લેવું જરૂરી છે કે નહીં? તો MSMED જે એક્ટ છે એમાં એવું લખેલું છે કે જો માઇક્રો અને સ્મોલ યુનિટ હોય તો મે હિઝ ડિસ્ક્રિશન એ રજીસ્ટ્રેશન થઈ શકે, પણ જે મીડિયમ એન્ટરપ્રાઇઝ છે એમને 180 ડેઝની અંદર રજીસ્ટ્રેશન લેવું જરૂરી છે. પણ હવે માની લો કે જે અત્યારે 43BH જે સેક્શન આવી છે, હવે તમારે કોઈની પાસેથી ટાઈમલી પેમેન્ટ લેવું છે, તમને પૂછે છે એ યુનિટ કે તમે વેધર યુ આર રજિસ્ટર્ડ અંડર માઇક્રો, સ્મોલ ઓર નોટ, તો તમે એને કઈ રીતે કહેશો કે ભાઈ તમારું યુનિટ માઇક્રો અને સ્મોલમાં રજિસ્ટર્ડ છે કે નહીં? તો એના માટે તમારે એવિડન્ટરી પ્રૂફ આપવું પડશે. તો રજિસ્ટ્રેશન લેવું હિતાવહ છે, જેથી કરીને આ સર્ટિફિકેટ તમે આપી શકો કે નાવ આર યુનિટ ઇઝ રજિસ્ટર્ડ અંડર માઇક્રો, સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ એઝ અ માઇક્રો, એઝ અ સ્મોલ, એઝ અ મીડિયમ. યુનિટ તરીકે તમને રેકગ્નિશન મળી ગયું માઇક્રો, સ્મોલ અને મીડિયમ. હવે તમારે પેમેન્ટ કેટલા દિવસમાં અને કેવી રીતે કરવાનું એ જરાક આપણે જોઈ લઈએ. હવે ધારો કે તમારું યુનિટ માઇક્રો, સ્મોલ એન્ડ મીડિયમ રેકગ્નાઇઝ તો થઈ ગયું, પણ તમે જેની પાસેથી પરચેસ કરો છો એ સામેવાળો યુનિટ જો માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ છે, હું અત્યારે 43BH કવર નહીં કરું, એ આપણે મનીષભાઈ કવર કરશે, એટલે એમાં માઇક્રો અને સ્મોલ કવર થાય છે, મીડિયમ એન્ટરપ્રાઇઝ નથી કવર થતું. પેમેન્ટ કન્ડિશન જોઈ લઈએ. જ્યારે તમારા સપ્લાયર સાથે તમારો એગ્રીમેન્ટ છે તો તમારે એ એગ્રીમેન્ટના દિવસ અથવા તો 45 ડેઝ, જે દિવસ ઓછા છે એ દિવસની અંદર તમારે આ એક્ટ અંતર્ગત પેમેન્ટ કરવાની લાયબિલિટી ઊભી થાય છે. ફરી એકવાર, તમારા જે સપ્લાયર છે એની સાથે જો તમારો એગ્રીમેન્ટ છે તો એ એગ્રીમેન્ટના દિવસ, ફોર એક્ઝામ્પલ તમારા સપ્લાયર સાથે તમારા એગ્રીમેન્ટના ટર્મ્સ થકી થયેલા છે કે 60 ડેઝની અંદર પેમેન્ટ કરવું, તો 45 ડેઝ એક્ટ કહે છે, 60 ડેઝ તમારો એગ્રીમેન્ટ કહે છે, વિચ એવર ઇઝ લોઅર, એટલે 45 ડેઝની અંદર તમારે પેમેન્ટ કરવાનું છે. અગેન એક્ઝામ્પલ લઈએ કે તમારે તમારા સપ્લાયર સાથે એગ્રીમેન્ટ છે કે તમારે 35 ડેઝની અંદર પેમેન્ટ કરવાનું છે, તો અગેન એક્ટ કહે છે 45 ડેઝ, તમારો એગ્રીમેન્ટ કહે છે 35 ડેઝ, વિચ એવર ઇઝ લોઅર, 35 ડેઝ તમારી ડ્યુ ડેટ ગણાશે પેમેન્ટની, રાઈટ? સેમ હવે માની લો કે તમારા સપ્લાયર સાથે તમારો એગ્રીમેન્ટ નથી, તો પેમેન્ટ ક્યારે કરવું? તો 15 દિવસની અંદર સ્ટ્રીટ. એગ્રીમેન્ટ નથી, ધેટ્સ ઓલ, પૂરું, 15 દિવસની અંદર તમારે પેમેન્ટ કરવાનું. હવે આ 45 ડેઝ કે 45 ડેઝ કે 15 ડેઝ ક્યારથી કાઉન્ટ કરવા? એ હવે જ્યારે તમે તમારા સપ્લાયર પાસેથી માલ લો છો, તો એઝ એન વેન તમે ગુડ્સ રિસીવ કરો છો અને એક્સેપ્ટ કરો છો, એટલે ત્યારથી તમારે 45 ડેઝ 15 ડેઝ કાઉન્ટ કરવાના. હવે તમે એને એમ કહો છો કે ભાઈ તમે મોકલેલું ગુડ્સ કે સર્વિસીસમાં ડિફેક્ટ છે, તો જો એ ડિફેક્ટ દૂર કરે તમારો સપ્લાયર,
ડિફેક્ટ દૂર કર્યાના દિવસથી તમારે 45 દિવસ 45 ડેઝ 15 ડેઝ કાઉન્ટ કરવાના છે. અને એના માટે બી ડિફેક્ટ તમારે રાઇટિંગમાં જાણ કરવાની થશે અથવા તો રાઇટિંગમાં લેવી પડશે. રાઇટિંગમાં ડિફેક્ટ નહીં આપે કે કોઈ ડિફેક્ટ છે તો જે દિવસે એક્સેપ્ટ કરે છે ડિલિવર્ડ કરે છે ત્યારથી તમારે 45 ડેઝ 15 ડેઝ કાઉન્ટ કરવાના. રાઈટ? ઓકે. ઓલમોસ્ટ MSME જે છે જે આપણે મેઇન કોન્ટ્રોવર્શિયલ છે કેટલા દિવસમાં પેમેન્ટ કરવું, કેટલા દિવસમાં પેમેન્ટ થઈ જવું જોઈએ, મળી જવું જોઈએ, એ આપણે જોયું. અત્યાર સુધી ટીલ નાઉ એનીવન હેવ એની ક્વેરી? હા, ઇન કન્ટેક્સ્ટ ઓફ MSME. હવે કે આપણે કોઈ પણ બિલ બનાવીએ, બરોબર, બિલની નીચે ટર્મ્સ એન્ડ કન્ડિશન લખેલી હોય, એની અંદર 45 દિવસ મેન્શન કરેલું હશે તો એગ્રીમેન્ટમાં ગણાશે કે નહીં? તમે જે ઇનવોઇસ સાથે ગુડ સાથે જે ઇનવોઇસ રેઝ કર્યું, ઇનવોઇસની અંદર તમે રિક્વિઝિટ ટર્મ્સ એન્ડ કન્ડિશન લખેલી છે, એ વેલિડ એગ્રીમેન્ટ ગણાશે તમારો. ઇનવોઇસ ઇટસેલ્ફ ઇઝ એગ્રીમેન્ટ ટ્રીટ થઈ જશે એ કેસમાં. ये जो एक्ट आया है, अगर मेरा सप्लायर का टर्नओवर 5 करोड़ से कम है और वो रजिस्टर्ड नहीं है MSME में, तो भी ये अप्लाई होगा या नहीं होगा? मैंने जैसे बताया था अगली स्लाइड में कि माइक्रो और जो स्मॉल यूनिट है उसमें एक्ट इटसेल्फ बोल रहा है कि मे हिज डिस्क्रिप्शन रजिस्टर्ड, तो उसको बेनिफिट मिल सकती है. लेकिन अगर मीडियम एंटरप्राइज है तो उसको रजिस्ट्रेशन 180 डेज में उसके कमेंसमेंट और एक्ट के 2 में रजिस्ट्रेशन लेना कंपलसरी है. नहीं, मैं समझ गया, पर उसने अगर रजिस्ट्रेशन नहीं करवा रखा है तो देखो, आपने रजिस्ट्रेशन नहीं कराया है, हाँ. फिर आपका जो बंदा आपको जिसको पेमेंट आपको जो पेमेंट करेगा वो आपसे एविडेंटरी प्रूफ मांगेगा. आप उसको एक डिक्लेरेशन दोगे कि हाँ माय यूनिट इज अ माइक्रो यूनिट, लेकिन कौन से बेसिस पे वो अग्री करेगा कि माय यूनिट इज अ माइक्रो यूनिट? नहीं, सपोजिटली जो मैं बिजनेस कर रहा हूँ, लाइक आई एम ओके विद माय पेमेंट कमिंग इन 60 डेज, और मुझे 45 डेज पे नहीं बांधना है अपने कस्टमर के साथ में, उसको नहीं बांधना है मुझे. अगर आपका क्वेश्चन क्या तो जो लास्ट वाला मेरा क्वेश्चन ये था कि मान लीजिए मेरा टर्नओवर 5 करोड़ से कम है, ठीक है, और मैंने MSME में रजिस्ट्रेशन नहीं करवा रखा है, ओके, उद्यम सर्टिफिकेट मैंने नहीं ले रखा है, तो उस केस में जो मेरा बायर है, इज ए स्टिल बाउंड टू मेक पेमेंट विद इन दिस टर्म्स, या यस डेफिनेटली, और या फिर हम उससे टर्म्स को एक्सटेंड कर सकते हैं, लाइक नहीं डेफिनेटली आपको पेमेंट करनी है उसको, मतलब मैंने रजिस्टर नहीं कर रखा है तब भी એમાં ક્વેશ્ચન શૈલેષભાઈ એવો છે કે એક મિનિટ પ્લીઝ એ એમનો ક્વેશ્ચન એવો છે કે એનું 5 કરોડ કરતાં ઓછું ટર્નઓવર છે ને હી ઇઝ નોટ રજિસ્ટર્ડ અને એણે કોઈને માલ સપ્લાય કર્યો છે, એ ઇઝ હી બાઉન્ડ ટુ પે અંડર ધીસ પ્રોવિઝન ઓર નોટ? ઓડિયન્સને એક રિક્વેસ્ટ છે કે આખો એક તમે સમજી લો, કારણ કે મને એવું લાગે છે કે એક વસ્તુ સમજીને કદાચ અહીંયાની સંખ્યા ઓછી થવા માંડશે, કારણ કે ટ્રેડર્સને તો ઓલરેડી એને ગેટ આઉટ કહી દીધું છે અત્યાર સુધી. એટલે લેટ અસ હેવ સમ પેશન્સ. આ બધાના જવાબો છે અને એટલા સટોચ જવાબો છે કે તમે અહીંયાથી ઊભા થઈને હસતા મોડે જશો, એની અમારી ગેરંટી છે. પણ થોડીક ધીરજ રાખીએ આપણે. બજેટ સ્પીચ બી 1.5 કલાક ચાલે છે ને હજુ આપણે 10 મિનિટ થઈ છે, થોડી ધીરજ રાખીએ. અને MSME ના સવાલો પૂછો, હજુ ઇન્કમ ટેક્સ તમારે જાણવાનું બાકી છે. ઇન્કમ ટેક્સ એક્ટ નાની પાલકીવાલાએ એમ કહ્યું હતું કે વન એક્ટ ધેટ આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ ઇઝ ઇન્કમ ટેક્સ એક્ટ. હવે નાની પાલકીવાલાને ખબર નહીં પડતી હોય તો બીજા કોઈને ખબર પડે એવું બહુ અઘરું છે. એટલે આપણે થોડી ધીરજ રાખીએ અને બધું આખું સમજીએ અને પછી રાખીએ ને પ્રજ્ઞેશભાઈ, ક્વેશ્ચન પેનલમાં લઈએ. આપણે નહીં લઈએ MSME ના લો, ક્વેશ્ચન આન્સર્સ લો, પણ રિસ્ટ્રિક્ટ ધેમ ટુ ધ સબ્જેક્ટ ઓનલી. કેસ લો સાથે વી આર રેડી. તમારું એડિશન થઈ જાય અત્યારે ને તમારે ટ્રાઇબ્યુનલમાં જઈને અપીલ જીતવાની હોય ત્યાં સુધી વી આર રેડી, પણ એને માટે સંયમ અને ધીરજ બહુ જરૂરી છે. એમાં એવું છે શેરભાઈ પ્રજ્ઞેશભાઈ કે શૈલેષભાઈ હેઝ ઓફર્ડ, એટલે આ પ્રશ્ન આવ્યો. MSME ના પૂછો, હવે આપણે what is એન્ડમાં MSME? રાખીએ, ઓકે, આપણે એન્ડમાં રાખીએ, ચાલો એન્ડમાં રાખીએ ને, વાંધો નહીં. ચાલો હવે નેક્સ્ટ દિપેશભાઈ પ્લીઝ. હા, બે નાની સ્લાઇડ છે ખાલી કે તમારે ઇનવોઇસમાં શું મેટર જોવી અને ધ્યાનમાં રાખવાના મુદ્દા. એટલે કે અત્યારે હવે આજે 40BH આવ્યા પછી જેમ અનુજભાઈ કીધું હતું કે એક્ટમાં
એચ ક્લોઝમાં ખાલી 2 લાઈન ઉમેરવામાં આવેલી છે અને બીજી 2 લાઈન આપેલી છે કે માઇક્રો એન્ટરપ્રાઇઝ કોને કહેવાય અને સ્મોલ એન્ટરપ્રાઇઝ કોને કહેવાય એની ડેફિનેશન આપેલી છે અને એ ડેફિનેશન ડાયરેક્ટલી એક્ટમાંથી જ ઉઠાવેલી છે. પણ જે આ 6 લાઈન જે છે ને એક્ટમાં એડ કરવામાં આવેલી છે ઇન્કમ ટેક્સ એક્ટમાં એઝ અ 43B(H) ના રૂપમાં, પણ આ 6 લાઈન આખા ભારતના દરેક ધંધાની જે કરવાની પદ્ધતિ છે ને એ ઓલટુગેધર ડિફરન્ટ ચેન્જ કરી દેશે એને. તો એના માટે તમારે શું ધ્યાનમાં રાખવું કે હવે પછી MSME અને નોન MSME તમારે જે સપ્લાયર છે એને ડિફરન્ટ ધ્યાનમાં રાખીને અકાઉન્ટિંગ કરવું પડશે. MSME અંગેનું સર્ટિફિકેટ જેમાં સાહેબનો સવાલ હતો કે રજિસ્ટર્ડ છે નથી તો મારે શું કરવું, તો એના માટે અગેન તમારા સપ્લાયર પાસેથી તમારે સર્ટિફિકેટ લેવું પડશે કે વેધર યોર સપ્લાય ઇઝ રજિસ્ટર્ડ એટ MSME ઓર નોટ. દરેક વર્ષે અપડેટ કરવું પડશે. રિન્યુનો કોઈ કન્સેપ્ટ નથી MSME રજિસ્ટ્રેશનનો. તમારે અપડેટ કરાવવાનું હોય છે. તમે નવી પ્લાન્ટ એન્ડ મશીનરી પરચેસ કરો છો અથવા તો તમારી પ્લાન્ટ એન્ડ મશીનરીમાંથી વેચો છો અથવા તો તમારું ટર્નઓવર વધતા ઓછું થાય છે તો તમારે તમારું સર્ટિફિકેટ એવરી યર અપડેટ કરાવવું પડે છે, જેથી કરીને તમારી કેટેગરી ડિપેન્ડિંગ ઓન યોર ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ટર્નઓવર એ ચેન્જ થતી રહેતી હોય છે. સેમ તમે એગ્રીમેન્ટ નથી કરતા તો તમારે 15 દિવસની અંદર પેમેન્ટ કરવાનું છે અને જો તમે એગ્રીમેન્ટ કરો છો તો એગ્રીમેન્ટના દિવસ અથવા તો 45 ડેઝ તમને મળે છે. તો અગેન એગ્રીમેન્ટ કરવાથી તમને 45 ડેઝ મળે છે, તો હવે એગ્રીમેન્ટ કરવાનું સ્ટાર્ટ કરો. પછી અગેન જેમ 43B(H) આવ્યું એટલે હવે તમારે પ્લાનિંગ એ બી કરવું પડશે કે વિધિન યરમાં મારું પેમેન્ટ થાય છે 31 માર્ચ મારું કેટલું આઉટસ્ટેન્ડિંગ છે, મોર દેન સ્ટેચ્યુટરી ડેઝ 45-15 થી પ્લસ જાય છે કોઈ મારા ક્રેડિટર્સ, તો એની અલાઉબિલિટી શું થશે એ પેરામીટર્સ ધ્યાનમાં રાખીને આખું પ્લાનિંગ કરવું પડશે કે એની ટેક્સ ઇમ્પેક્ટ મારા બિઝનેસ પર કેટલી આવે છે એ. તો આ સર્ટેન પોઈન્ટ્સ આર these are the certain points which may take care for your annual return and budget, tax budget. આ એ મુદ્દા છે કે જ્યારે તમારે બિલમાં હમણાં વાત થઈ કે બિલમાં જો કોઈ કન્ડિશન્સ હું લખું તો એ એગ્રીમેન્ટ ગણાશે કે નહીં, તો આ સર્ટેન પેરામીટર્સ છે જે તમે એડ કરો તો તમારું બિલ ઇટસેલ્ફ એને ટર્મ્ડ ઇન્ટુ એન એગ્રીમેન્ટ, તો એ છે MSME નંબર પ્લસ MSME ની કેટેગરી તમે તમારા ઇન્વોઇસની અંદર એડ કરી શકો. સાથે પેમેન્ટ ટર્મ્સ ડ્યુ ડેટ લખી શકો અંદર કે 45 દિવસમાં પેમેન્ટ કરવું, 60 દિવસમાં પેમેન્ટ કરવું, 35 ડેઝની અંદર પેમેન્ટ કરવું એ રીતે. પછી રિટર્ન પોલિસી તમે વિધિન 15 ડેઝમાં જો તમને ગુડ્સ ના પસંદ આવ્યો તો તમે 15 ડેઝની અંદર કે 20 ડેઝની અંદર રિટર્ન કરી શકો. રિટર્ન પોલિસીની લાઈન તમે લખી શકો ઇન્વોઇસમાં. ઓકે. અને એક નાની એવી સ્લાઇડ એ છે કે MSME એક્ટની અંદર રજિસ્ટ્રેશન થયા પછી કયા કયા બેનિફિટ છે. These are the certain benefit which available to the MSME unit which are registered under MSME Act. બેંક લોન સિક્યુરિટીમાં રાહત થાય, પેમેન્ટ ટ્રેડમાર્ક રજિસ્ટ્રેશન ફીઝમાં રાહત મળે છે. જ્યારે બેંક લોન ઓવરડ્રાફ્ટ કેશ ક્રેડિટ માટે અપ્લાય કરો છો ત્યારે એના જે વ્યાજદર આવે છે વ્યાજદરમાં સર્ટેન બેઝિસ પોઈન્ટનો બેનિફિટ થાય છે. સાથે આપણે અત્યાર સુધી જે જોયું કે મોડું પેમેન્ટ અથવા તો પેમેન્ટ નહીં કરવાવાળા વેપારીઓ છે એમની અગેન્સ્ટમાં તમને રાહત મળે. જેમ મનીષભાઈ થોડુંક લાઇટઅપ કરશે કે MSME સમાધાન યોજના જે છે એ MSME સમાધાન યોજનાનો બેનિફિટ તમે આની અંદર લઈ શકો. ગવર્મેન્ટ તમારી હેલ્પ કરશે તમારું પેમેન્ટ ડ્યુઝ રિકવર કરાવવામાં. પાવર સબસિડી છે, ISO રજિસ્ટ્રેશન ફીઝમાં રાહત આપે છે. અલગ અલગ બેંકોની અલગ અલગ MSME સ્કીમ છે એનો બેનિફિટ લઈ શકો છો. એક્ઝિબિશન સ્ટોલના ભાડામાં જેમ ચેમ્બર ઓફ કોમર્સ છે આપણું એક્ઝિબિશન્સ કરે છે અલગ અલગ જગ્યાએ ડોમેસ્ટિક ઇન્ટરનેશનલ, તો એના જે રેન્ટ હોય છે રેન્ટમાં એઝ અ સબસિડીના રૂપમાં MSME યુનિટને કન્સેશન મળે છે, બેનિફિટ મળે છે, રિમ્બર્સમેન્ટ મળે છે. પછી જ્યારે ગવર્મેન્ટ કોઈ પ્રોક્યોરમેન્ટ કરે છે કોઈ ગુડ્સનું તો એમાં પ્રાથમિકતા મળે છે MSME યુનિટને, અને એમાં પણ માઇક્રો અને સ્મોલ યુનિટ હોય તો વધારે બેનિફિટ મળે છે પ્રોક્યોરમેન્ટની ટર્મ્સમાં. એક ગવર્મેન્ટ એક વેબસાઇટ છે ટ્રેડ્સ કરીને, ટ્રેડ રિસીવેબલ ઈ ડિસ્કાઉન્ટ સિસ્ટમ. તમારી પાસે ઇન્વોઇસ છે અને તમારે ડિસ્કાઉન્ટ કરવું છે કે 45 ધારો કે 35 દિવસમાં તમને પેમેન્ટ મળવાનું છે પણ તમારે અર્લી પેમેન્ટ જોતું છે તો એ સાઇટ પર જઈને તમે ડિસ્કાઉન્ટિંગ કરાવી શકો. તમને 5 થી 7 દિવસની અંદર પૈસા મળતા હોય છે. પછી એ જે તે વ્યક્તિ છે એની પાસેથી રિકવર કરતી હોય છે. એવી સિસ્ટમ છે જે તમને MSME નું તમારું રજિસ્ટ્રેશન હોય યુનિટ હોય તો તમને બેનિફિટ થાય છે. પછી એક જેમ છે ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ, જેમ એમેઝોન, ફ્લિપકાર્ટ એ બધી વેબસાઇટ છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની જેમ કરીને પોર્ટલ છે ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ. તો એમાં તમે લિસ્ટ થાવ તો એનાથી પરથી તમને ઓર્ડર મળી શકે છે તમારી યુનિટને MSME યુનિટને. બસ ધેટ્સ ઓલ ફ્રોમ માય સાઇડ. એન્ડમાં દીપેશ, આપ સૌને જણાવતા આનંદ થાય છે કે ચેમ્બર ઓફ કોમર્સ પાસે આ બિલ્ડિંગમાં 3 નાના મોટા હોલ છે.
જે પબ્લિક એક્ટિવિટી માટે યુઝ થાય છે. આજે 3 હોલ રશેશભાઈ ફૂલ સંખ્યામાં તમામ લોકો આ 3 હોલમાં બેઠેલા છે ઉપલબ્ધ. થેન્ક યુ. May I request to CA Manish Bajrang sir to deliver a speech on today's subject. Floor is yours up to 15 minutes. Good evening, Chamber President, Vice President sir, Treasurer, Secretary, team SGCCI, Anuj bhai, Ragnesh bhai, our other dignitaries, respected seniors and members at large. Thank you very much. મને આ તકે બોલવા માટે અહીં ઉપસ્થિત છું તે બદલ આપ સર્વનો તે દિલથી આભાર. હવે આ ખૂબ જ અઘરા ટોપિક પર જતા પહેલા થોડુંક બ્રીફિંગ એટલે સરળ ભાષામાં આપણે એવી રીતે સમજીએ. મને પ્રેસિડેન્ટ સાહેબે કીધેલું કે આપણે કોઈ પણ ટેકનિકાલિટીમાં જયા વગર સરળ ભાષામાં સાદી ભાષામાં સમજ પડે દરેક વ્યક્તિને સ્પર્શ થઈ શકે એ રીતે આપણે વાત કરવાની છે. પ્રયાસ કરું છું કે એ રીતે હું આપને રજૂ કરું. હવે શૈલેષભાઈએ જે સમજાવ્યું MSME માટેનું તેની અંદર જ હું એક વધારાનું થોડુંક પાસું ઉમેરું છું. તો આપણે દરેક વેપારી કે દરેક ક્લાયન્ટની જ્યારે બેલેન્સ શીટ જોતા હોઈએ છીએ ત્યારે એક વસ્તુ વેપારીએ ધ્યાન રાખવાનું કે હું પોતે કઈ કેટેગરીમાં ફોલ થાઉં છું. સૌ પ્રથમ હું પોતે માઇક્રોમાં છું, મીડિયમમાં છું કે સ્મોલમાં છું. હવે બેલેન્સ શીટની બે બાજુ છે, જમણી અને ડાબી બાજુ. જમણી બાજુ પર તમારા ક્રેડિટર્સ આવે, ડાબી બાજુ પર તમારા લેણા હોય છે. અત્યારે દરેક વેપારીની મૂંઝવણ એ છે કે ભાઈ તમે સાહેબ અમને એવું કહો છો કે 15 દિવસ 45 દિવસમાં પેમેન્ટ કરવાનું છે, મારા પૈસા તો આવવાના નથી, તો મારે પેમેન્ટ કરવું કેવી રીતે? તો એનો જવાબ આપણે પછી ચર્ચા કરીએ. પ્રથમ સમજવાનું એ છે કે ભાઈ ધારો કે હું માઇક્રો છું અથવા તો સ્મોલ છું, તો મારી ફરજ અને મારી જવાબદારીઓ બંને વસ્તુનો આપણે ચર્ચા કરીએ. મારી બેલેન્સ શીટની અંદર હું ક્રેડિટર્સનું લિસ્ટ જોઈશ. એની અંદર જેટલા પણ માઇક્રો અને સ્મોલ કેટેગરીના ક્રેડિટર્સ હશે તે બધાને મારે યા તો કોન્ટ્રાક્ટ હોય તો 45 દિવસ અથવા લેખિત જે ડેટ હોય તે, અગર કોઈ કોન્ટ્રાક્ટ નથી તો તેનામાં 15 દિવસ માની અને એને પેમેન્ટ કરવું જ પડશે. અત્યારે કાયદો એવું કહે છે. હવે એની સાથે માની લો કે ભાઈ મીડિયમ કેટેગરી છે. મીડિયમ કેટેગરી એટલે જેનું ટર્નઓવર 50 કરોડ ઉપર છે અથવા તો તેનું પ્લાન્ટ એન્ડ મશીનરીનું 10 કરોડ ઉપરનું ઇન્વેસ્ટમેન્ટ છે સુધીનું. તો એ ક્રેડિટર્સ તમારી બુક્સ પર ઊભા રહેશે, એને તમે પેમેન્ટ નહીં કરશો તો એમાં કોઈ ડિસઅલાવન્સનો સ્કોપ રહેશે નહીં. પરંતુ માઇક્રો અને સ્મોલ જે છે તેને તમારે પેમેન્ટ અચૂક કરવું પડશે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ બધું કરવું કેવી રીતે? તો સૌ પ્રથમ દીપેશભાઈએ કહ્યું તેમ આપણે એક લિસ્ટ બનાવવું પડશે કે ભાઈ આમાં આપણા જેની જોડે ધંધો કરીએ છીએ તે બધાને એક લેટર લખીને પૂછવું પડશે કે ભાઈ તમારી પોતાની કેટેગરી અમને દર્શાવો. સાથે જ દરેક વેપારીએ પોતાની કેટેગરી પણ સામેવાળાને જણાવવાનું છે કે હું પોતે આ કેટેગરીમાં ફોલ થાઉં છું અને જેને તમે માલ વેચો છો તે દરેક વેપારીને તમે જાણ કરો કે હું માઇક્રોમાં છું કે હું સ્મોલમાં છું, તો તમારું પેમેન્ટ પણ એ રીતે ઝડપથી આવશે જ. નહીં આવે એવો કોઈ સ્કોપ રહેશે નહીં, કારણ કે કાયદો છે લાગુ થઈ ગયો છે. એટલે આજે દરેક વેપારી એવું ઈચ્છતો હોય કે ભાઈ કાયદાનું સચોટપણે પાલન કરવું જોઈએ, કરીએ છીએ. તો આ પણ એક એનો કાયદાના પાલનનો એક ભાગરૂપે તમારે આને પણ સમજીને કરવું જ પડશે પેમેન્ટ. તો હવે આપણે એ સમજી લીધું કે ભાઈ જે માઇક્રો અને સ્મોલના તમારા ક્રેડિટર્સ છે તેને પેમેન્ટ તો કરવું રહ્યું. તો સાથે જે લાર્જ અથવા તો સાથે તમે જેને લેટર લખ્યા પછી અનરજિસ્ટર્ડ તરીકે આવશે અથવા તો તમને જવાબ નહીં આપશે તો તેને આપણે અનરજિસ્ટર્ડ તરીકે હમણાં હાલ પૂરતું જુદા રાખીશું. રાઈટ. કમિંગ ટુ ધ ટોપિક. બજેટમાં જણાવ્યું તે મુજબ કલમ 43BH ઉમેરવામાં આવી છે. તે મુજબ
માઇક્રો અને સ્મોલ એન્ટરપ્રાઇઝ યુનિટ જે રજિસ્ટર્ડ હોય તેને પેમેન્ટ કરવું ફરજિયાત છે. આ સેક્શનની આખી પરિભાષા છે જે ખૂબ જ અત્યારે લાવાની જેમ બહાર નીકળ્યું છે. સેક્શન ખૂબ નાનું છે પણ એની અસરો ગંભીર છે. સેક્શન એવું કહેવા માંગે છે કે એની સમ પેએબલ બાય ધ એસએસસી ટુ માઇક્રો ઓર સ્મોલ એન્ટરપ્રાઇઝ beyond the time limit specified in section 15 of MSMED Act shall be allowed only in computing the income referred to section 28 of that previous year in which sum is actually paid by him. Actually paid by him. આ શબ્દ પર બધો તોફાન શરૂ થયું છે. હવે આમાં આપણે એ સમજીએ કે આ પહેલા તો કોને આ સેક્શન મેં વાંચી સંભળાવી એની અંદરથી સરળ ભાષામાં આટલી વસ્તુ નીકળે છે. પહેલું કોને લાગુ પડે છે તો કે ભાઈ દરેક વેપાર ધંધા કે જેના એકાઉન્ટ્સમાં બાકી દેવા ચૂકવવાના બાકી રહેતા હોય તેને આ લાગુ પડે છે. બીજો મુદ્દો છે કયા પ્રકારના બાકી દેવા કવર થશે તો એમાં માઇક્રો સ્મોલ એકમોને લાગતા બાકી દેવાની જ રકમને લાગુ પડશે. જેમ મેં ચર્ચા કરી તેમ મીડિયમ અને અનરજિસ્ટર્ડને આપણે હમણાં બાકાત રાખીએ છીએ. સમય મર્યાદા તો ભાઈ કઈ સમય મર્યાદા આમાં ગણવાની રહેશે તો MSMED એક્ટ સેક્શન 15 મુજબ જે મર્યાદા એટલે કે તમારું જો લિખિતમાં કોન્ટ્રાક્ટ છે તો 45 દિવસ અથવા એથી ઓછું સમયનો લિખિત કોન્ટ્રાક્ટ મુજબનો સમય મર્યાદામાં પેમેન્ટ કરવાનું. અગર કોઈ કોન્ટ્રાક્ટ નથી તો 15 દિવસ એ સમય મર્યાદાની અંદર તમારા ક્રેડિટર્સને પેમેન્ટ કરવું પડશે. છેલ્લે પોઈન્ટ કયા વર્ષમાં બાદ મળશે. આ અગત્યનો મુદ્દો છે કે જે વર્ષમાં એકચ્યુઅલ ચૂકવણું થયું હોય તે વર્ષમાં બાદ લેવાશે અન્યથા આવકમાં ઉમેરાઈ જશે. એટલે એનું એક ઉદાહરણ મેં તૈયાર કર્યું છે. દાખલા તરીકે 23-24નું આપણું બેલેન્સ શીટ તૈયાર થાય છે. વર્ષનો નેટ નફો 10 લાખ રૂપિયા છે. સન્ડ્રી ક્રેડિટર્સમાં માલ ખર્ચ પેટે ચૂકવવાના બાકી દેવા 20 લાખ છે. એ કયા 20 લાખ કે જેનું પેમેન્ટ મેં 15 દિવસ અથવા તો 45 દિવસના સમય અવધિમાં ચૂકવ્યું નથી તો એ ડેડલાઇન મિસ થઈ ગઈ તો એવા પેમેન્ટ 20 લાખ રૂપિયાના છે. એ 20 લાખ તમારા પ્રોફિટમાં એડ થઈ જશે એટલે પ્રોફિટ ગણવામાં આવશે 30 લાખ. તમે કહેશો કે ભાઈ સાહેબ હું કમાયું છું 10 લાખ ને તમે ટેક્સ ભરવાનું કહો છો 30 લાખ પર, આવું કેવી રીતે બને? પણ કાયદો આ કહે છે અને આ જ પ્રમાણે તમારા કોમ્પ્યુટેશન પણ બનશે. એટલે તેવા સંજોગોમાં ઇન્કમ ટેક્સ રૂપિયા 30 લાખ પર ભરવો પડશે અને એના પછીનું વર્ષ 24-25નું જ્યારે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરાશે ત્યારે આ 20 લાખ રૂપિયા જે તમે લેટ પેમેન્ટ કર્યું છે તેનું આવતા વર્ષના પ્રોફિટની સામે સેટ ઓફ મળશે. રાઈટ. એટલે કેરીડ ફોરવર્ડ ઇફેક્ટ દર વર્ષે ચેક ઓન કરવી પડશે કે ભાઈ મારો પ્રોફિટ કેટલો, તેમાંથી કયા ક્રેડિટર્સ અનપેડ છે તે હું એડ કરું ને કયા ક્રેડિટર્સ ગયા વર્ષના મેં પેડ કરેલા છે તેને હું લેસ કરું. એટલે પરિણામ એવું થશે કે એડવાન્સ ટેક્સની જે લાયબિલિટી આપણે દર વર્ષે કોમ્પ્યુટ કરીને ટાઈમલી એડવાન્સ ટેક્સ ભરતા હોઈએ છીએ તો આખો એડવાન્સ ટેક્સના ફિગર્સ તમારા ચેન્જ થઈ જશે. તમે 10 લાખ 20 લાખ પ્રોફિટ જે કંઈ તમે ગણતરી કરીને એડવાન્સ ટેક્સ ભર્યો હોય ને પછી સીએ પાસે કોમ્પ્યુટેશન ગણવા જશે ને એમ કહેશે કે હવે 50 લાખનો તમારો પ્રોફિટ છે, એના પર તમારે ટેક્સ તો ભરી દેશો છેવટે કંટાળીને એના લાંબા ટૂંકા પ્રમાણમાં તમારે ઇન્ટરેસ્ટ પણ સાથે ચૂકવવું પડશે. આ સૌથી મોટી ગંભીર પરિવાર છે કે ભાઈ આ વસ્તુ તમે પહેલેથી અત્યારથી સમજી લઈએ અને એડવાન્સ ટેક્સની પણ લાયબિલિટી મોટી આવી શકશે. એ સંદર્ભે આપણે આ કાયદાનું જેટલું જ બને એટલું જલ્દી ક્રેડિટર્સને પેમેન્ટ કરી શકીએ એ સમજવાનું છે. વિલંબિત ચૂકવણીના પરિણામો તો કે ભાઈ હવે આ સમય ચૂકી ગયા, ક્રેડિટર્સને ચૂકવવાનું તો છે જ, તો એના પરિણામો શું છે? અલ્ટિમેટલી વોટ ઇઝ ધ ઇફેક્ટ ઓન માય પ્રોફિટ્સ કે ટેક્સેશન, મારા ગજવા પર શું ભાર પડ્યો? તો પહેલો પોઈન્ટ એવો છે કે આવા બાકી દેવાની રકમ કલમ 43B મુજબ જે વર્ષમાં ચૂકવણી કરવામાં આવી હોય તે જ વર્ષમાં મંજૂરી પાત્ર છે. એટલે તમે જેટલા ચૂકવી દીધા છે સમયસર તે ઓકે છે, જે નથી ચૂકવાયા એ તમારો એડબેક થશે. ગયા મેં ઉદાહરણ આપ્યું તે મુજબ. સેકન્ડ પોઈન્ટ, MSMED સેક્શન 16 મુજબ બેંક રેટથી 3 ગણા વ્યાજે ચૂકવણું કરવું પડશે અને સેક્શન 23 મુજબ આ વ્યાજ ઇન્કમ ટેક્સ રિટર્નમાં બાદ મળશે નહીં. સમજો, આ MSME કાયદાના કલમની જોગવાઈઓ છે. આ કોઈ પણ ઇન્કમ ટેક્સના કાયદામાં આનો કોઈ ઉલ્લેખ નથી.
તમે કહેશો કે ભાઈ એલાવન્સ ડિસએલાવન્સ તો ઇન્કમટેક્સ કાયદા મુજબ થતું હોય, એમએસએમઈ પ્રમાણે કેવી રીતે અમારે માનવું? તો સાહેબ જણાવી દઉં, એમએસએમઈની સેક્શન 23, 24, 25 એ સેક્શન્સની અંદર એમએસએમઈ યુનિટને એટલા બધા પાવર્સ મળ્યા છે, એટલા બધા એમ્પાવર થયા છે કે એવા વેપારીઓ સુરક્ષિત રહે, એનું પેમેન્ટ ટાઈમલી મળે. જો નહીં મળે તો સામેવાળાને શું દંડની જોગવાઈ થાય તેના માટે જ આ કલમો લાવવામાં આવી છે. માટે આ એમએસએમઈ સેક્શન 16 મુજબ જે વ્યાજની ગણતરી છે તે જ્યારે હું એમએસએમઈ સમાધાન પર આવીશ તેમાં હું તમને સમજાવીશ. પણ એમએસએમઈ 23 સેક્શન 23 મુજબ આ તમામ વ્યાજ બાદ મળશે નહીં. મિત્રો એક વસ્તુ અહીં એક બીજું એડ કરું કે આપણી બેલેન્સ શીટમાં લેટ પેમેન્ટ ઇન્ટરેસ્ટ ઘણા બધા મોટા અમાઉન્ટમાં આવતું હોય છે. હવે લેટ પેમેન્ટ ઇન્ટરેસ્ટની અંદર એઝ એન ઓડિટર અમારે એવું વેરીફાઈ કરવું પડશે કે ભાઈ તમે ક્રેડિટર્સને તમારી નિયત સમય 15 દિવસ કે 45 સમયની જે અવધિ છે તેના પછી જો ચૂકવ્યું હશે તો એ ઇન્ટરેસ્ટ સેગ્રેગેટ થશે, છૂટું પડશે અને ડિસઅલાઉ થશે. એટલે ખર્ચો બાદ માંગવા માટે જે કંઈ ખર્ચા આપણે પ્રોફિટ એન્ડ લોસમાં નખાય છે તે બધા આપણે બિઝનેસ માટેના લેજિટિમેટ ખર્ચા બાદ મળે. પરંતુ એમએસએમઈ કાયદો એવું કહે છે કે આવા પ્રકારનું ઇન્ટરેસ્ટ જો તમે ચૂકવ્યું હશે લેટ પેમેન્ટ તો એ પણ તમે ચૂકવ્યું તેમ છતાં ડિસઅલાઉ થશે. સો ધીસ ઇઝ વેરી એલાર્મિંગ કે ભાઈ તમારું ચોપડે જે વ્યાજ નાખ્યું છે તો એ તમને બાદ નહીં મળશે. લાસ્ટ પોઈન્ટ, આવનારા સમયમાં અચ્છા તમે એમ કહેશો કે ભાઈ બેલેન્સ શીટ તો કોઈ બી રીતે ફાઇનલ કરીને ભરી દીધી, ઓડિટ બી જેમ તેમ કરીને રિટર્ન ભરાવી દીધું તો અમે તો બચી ગયા. પણ એવું નથી મિત્રો. હવેના સમયની અંદર સાહેબ અહીંયા છે, આપણે આગળ ડિસ્કશનમાં લેશું, પેનલ ડિસ્કશનમાં, લિટિગેશન્સમાં તેઓ માહિર છે, એ લોકો વધારે સમજાવશે કે સ્ક્રુટિનીની હવે બધી પરિભાષા બદલાઈ ગઈ છે. પહેલાં ફેસ ટુ ફેસ સ્ક્રુટિની હતી, હવે કોઈ ફેસલેસ સ્ક્રુટિની થઈ ગઈ છે. મોઢું જોવાનું કોઈને ગમતું નથી, માટે ફેસલેસ સ્ક્રુટિનીની અંદર કોણ સ્ક્રુટિનાઇઝ કરે છે, કોણ ક્વેરી કાઢે છે, કોણ જવાબ ચેક કરે છે ને કોણ ઓર્ડર કરે છે કાંઈ જ ખબર પડતું નથી. ડિપાર્ટમેન્ટ પાસે હવે પહેલાં જેવું રહ્યું છે એવું કામ નથી. માટે આ સેક્શન ખૂબ જ ઘાતકરૂપ થશે અને દરેક વેપારીના બેલેન્સ શીટની આ ઊંડાણપૂર્વક તપાસ થશે કે ભાઈ આ પોઈન્ટ તો કશે ને કશે ચૂક્યો જ હોય વેપારી. માટે લાંબા ટૂંકા એડિશન્સ, એની સાથેના વ્યાજના ડિસઅલાવન્સ, એની ખૂબ જ મોટી ગંભીર પરિસ્થિતિનું સર્જન થાય એવું મને દેખાઈ રહેલું છે. ઘણા લિટિગેશન્સ આ એંગલ પર પણ વધશે. માટે આપણે જાગૃત નાગરિક થઈને આજે આટલા સેમિનારમાં આટલી મોટી હાજરીમાં ઉપસ્થિત થયા છીએ તો ટેક હોમ આપણે એક વસ્તુ ચોક્કસ લઈ જવું જોઈએ કે આ બધાની અંદરથી આપણે પસાર થવું કે એમાંથી સરળતાથી આપણે શાંતિથી ઊંઘવું. માટે વર્કિંગ કેપિટલ બ્લોક થશે, તમારી ક્રેડિટ તમારી લિમિટ્સ વધારવી પડશે, જે કંઈ પ્રાવધાનો કરવા પડતા હશે તે કરીને પણ તમારે ક્રેડિટર્સને તો હાલ પૂરતું ચૂકવવું પડશે જ. 31 માર્ચના રોજના જે ક્રેડિટર્સ ઊભા છે તેના માટે. ડિસ્ક્લોઝર્સ એન્ડ ઇફેક્ટ્સ ઇન એકાઉન્ટ. હવે આ થયું, આપણે સમજ્યા કે ભાઈ ડિસઅલાવન્સ કયા પોઈન્ટ્સનું થશે, એક તો ક્રેડિટર્સ અને બીજું એના વ્યાજનું. હવે એટલું જ નથી કે ભાઈ ફક્ત તમે આ ડિસઅલાવન્સ થઈ જશે. આ ડિસઅલાવન્સ કેવી રીતે થશે તો કે ભાઈ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે ડિસ્ક્લોઝર. દરેક ઓડિટમાં કે નોન ઓડિટ બધાને જ લાગુ પડે છે નિયમ. ડિસ્ક્લોઝરની અંદર કલમ 43 BH નો નવો નિયમ 1/4/23 અમલમાં છે. આ મુજબ આપે કરેલ ખરીદેલ તથા લીધેલ સેવા વ્યક્તિઓ રજિસ્ટર્ડ એમએસએમઈ હેઠળ રજિસ્ટર્ડ અને માઇક્રો કે સ્મોલ કેટેગરીની યુનિટ હોય તેને ડ્યુ ડેટની અંદર પેમેન્ટ કરવું અનિવાર્ય બનશે. મીડિયમ એન્ટરપ્રાઇઝીસ આર આઉટ ઓફ ધ પરવ્યુ, આપણે વાત થઈ તેમ. ઉપરોક્ત નિયમોના દરેક પ્રકાર વેપાર ઉદ્યોગને લાગુ પડે છે. હવે ઘણા એમ કહેશે કે ભાઈ સાહેબ અમારું તો 44 ADમાં રિટર્ન ભરાઈ જાય છે, એની અંદર રિટર્ન ભરવાના તમે ક્રેડિટર્સ કે કશું તો માંગવાના નથી. ઠીક છે, અમે ક્રેડિટર્સ નથી માંગવાના. રિટર્ન તમે 44 ADનું બતાવ્યું, 1 કરોડ રૂપિયાનું ટર્નઓવર, 8% નફો, 6% નફો, ભરાઈ ગયું, રિટર્ન સરળમાં ચાલ્યું ગયું. પણ સ્ક્રુટિની નહીં નીકળશે એની કોઈ ખાતરી નથી. સ્ક્રુટિની નીકળશે ત્યારે તો ફરીથી આ બધી વિગતો તમારે રજૂ કરવી જ પડશે. માટે 44 ADમાં રિટર્ન ભરાય કે
તમારા 44AB માં ટેક્સ ઓડિટ, દરેકને આ નિયમ તો લાગુ પડશે. ચાલુ વર્ષના ઓડિટ રિપોર્ટમાં આ એક અગત્યનું છે કે ચાલુ વર્ષે જે ઓડિટ કેસીસ છે તેમાં પાછલા વર્ષ સુધી વોલેન્ટરી રિપોર્ટિંગ ફોર્મેટ હતું. હવે આ વર્ષથી મેન્ડેટરી રિપોર્ટિંગ ફોર્મેટ આવ્યું છે. કોર્પોરેટ્સના જે રિપોર્ટિંગ ફોર્મેટ છે તેને અનુરૂપ રિપોર્ટિંગ ફોર્મેટ બન્યું છે, જેની અંદર મહદઅંશે આ પોઈન્ટ બધાને નડશે કે ભાઈ સન્ડ્રી ક્રેડિટર્સનું વર્ગીકરણ ફરજિયાત આપવાનું છે. તમારા લિસ્ટમાં ઉભેલા જેટલા સન્ડ્રી ક્રેડિટર્સ છે તેમાંથી માઇક્રો અને સ્મોલના કેટલા છે અને તે સિવાયના કેટલા છે એનું વર્ગીકરણ છૂટું પાડીને આપવું પડશે ઓડિટરને. એ તમારે આ બે ખાનાની અંદર ભરીને આપવું પડશે અને આ કોર્પોરેટ નોન કોર્પોરેટ બધાને લાગુ પડે છે. માટે જો હવે તમે એમ કહેશો કે ભાઈ અમે જ્યારે ઓડિટમાં બુક્સ ઓફ એકાઉન્ટ આવશે તો મે, જૂન, જુલાઈ, ઓગસ્ટમાં બુક્સ આવશે, તો ત્યાં સુધીમાં તમારી પાસે પૂરતો સમય છે કે ભાઈ આ વર્ગીકરણ માટે તમારી જે લિસ્ટ ઓફ ક્રેડિટર્સ છે તે માઇક્રોમાં છે કે સ્મોલમાં છે, એના માટે અત્યારે પૂર્વ તૈયારી જે આપણે વાત થઈ તેમ બધાને લેટર લખવા પડશે કે ભાઈ તારી કેટેગરી અમને સમજાવો. એ કેટેગરી તમારે તમારા રેકોર્ડ પર રાખવી પડશે, ડોક્યુમેન્ટરી એવિડન્સ પ્રિઝર્વ કરવું પડશે, સોફ્ટવેરમાં એનું ઇમ્પ્લિમેન્ટ કરવું પડશે કે ભાઈ આની કેટેગરી પણ દેખાય, એનો ઉદ્યમ નંબર પણ દેખાવો જોઈએ, તો તમે ઇઝીલી વર્ગીકરણ કરી શકશો. નહીં તો આ બધું હર્ક્યુલન ટાસ્ક થઈ જશે તમારા માટે, તમારા એકાઉન્ટન્ટ પાસે. એટલે હવે જ્યારે તમે કોઈ પણ માલ પરચેસ કરો એનું જેવું બિલ આવે તેના જેવા એક બોક્સ તમે ખાનામાં પેલા આપણા સોફ્ટવેરમાં ભરાશે, પાન નંબર, જીએસટી નંબર, તેવી રીતે આ પણ એક ખાનું ઉમેરાશે કે એનો ઉદ્યમ નંબર અને એની કેટેગરી પણ આવો દરેક સોફ્ટવેરમાં ઇમ્પ્લિમેન્ટ કરાવવું અનિવાર્ય બની રહેશે, જેથી કરીને એક ક્લિકમાં તમારી પાસે વર્ગીકરણ ઇઝીલી થઈ શકશે. પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કેસમાં આ ફોર્મ MSME 1 છે, જેનું એવરી હાફ યરલી રિપોર્ટિંગ ફરજિયાત છે. મિત્રો, આજે MSME કાયદાના આજે આપણે ચર્ચા કરીએ છીએ તે આ કાયદો ખાલી ડિસઅલાવન્સનો જે સેક્શન 43BH છે તે આ વર્ષથી છે, પરંતુ એના રિપોર્ટિંગ ફોર્મેટ જે છે તે બધા જૂના છે. પણ લોકો અવલોકન કરતા હતા, સીએ પણ છેલ્લે નજરઅંદાજ કરવું પડ્યું, રિટર્નો ભરાતા ગયા ને સમય વીતતો ગયો. પણ હવે આ નહીં ચાલશે, કારણ કે પ્રાઇવેટ લિમિટેડ કંપનીને પણ હું જાણું છું મોટેભાગની પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં 6 મહિને જે MSMEનું રિપોર્ટિંગ કરવું ફરજિયાત છે એ કોઈ ભરાતા નથી. હાલમાં પરિસ્થિતિ એવી છે કે આ MSME રિટર્ન ભરવાની વ્યક્તિગત પેનલ્ટી ડિસ્ક્રાઇબ નથી. અગર જો એની પેનલ્ટી ડિસ્ક્રાઇબ હોય તો બધા ભરતા થઈ જાય, પરંતુ એક સેક્શન છે એની અંદર મિસ્ડ આઉટ, એક સેક્શન 403 એની અંદર છે કે જે તમારે સોરી આઈ રિટર્ન ઇટ 4054માં ફર્સ્ટ ફેલ્યોર 20,000, એટલે તમે MSME 1નું જો રિપોર્ટિંગ દર 6 મહિને જે કરવાનું જે નથી કરતા તો તેનું ફેલ્યોરનું પહેલું 20,000, પછી પ્રતિદિન 1,000 અને મેક્સિમમ 3 લાખ. એટલે આ જે છે જ્યારે કાયદો આ લોકો શું છે કે ભાઈ આરઓસીમાંથી એકી હાથે બધાને હાંકશે ત્યારે એક વખત અચાનકથી કોઈ ઓફિસરના માઇન્ડમાં સૂચશે કે ભાઈ MSMEનું રિપોર્ટિંગ બધી કંપનીઓ ભરતા નથી, ચાલો બધાને દંડોળો, એટલે કાઢશે અને બધાને આ પેનલ્ટી લાગશે. તો જૂના રિપોર્ટો જો ભરવાના બાકી હોય તે પણ અત્યારે વિધાઉટ પેનલ્ટી ભરાશે, એ તમે ભરી શકો છો. અને અત્યારે નવેસરથી તમે આ કસરત કરી અને આ MSME ફોર્મ કંપનીઓના કેસમાં જે લાગુ પડે છે તે ભરતા થઈ જઈએ. સૌથી અગત્યનો મુદ્દો છે ફોર્મ 3CD પોઈન્ટ નંબર 22માં અમાઉન્ટ ઓફ ઇન્ટરેસ્ટ ઇનએડમિસિબલ અંડર સેક્શન 23 ઓફ MSMED એક્ટ. હવે આ છે ને અમારે એઝ એન ઓડિટર રિપોર્ટિંગમાં આવે છે કે ભાઈ આ પોઈન્ટની અંદર તમે એવું સ્પષ્ટીકરણ કરો કે MSME કાયદાની હેઠળ જે માઇક્રો સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ છે તેને ઇન્ટરેસ્ટ કેટલું ડિસઅલાઉ થશે, કેટલું ઇનએડમિસિબલ છે. જે આજ દિન સુધી અમે એવી નોટ મારતા હતા કે ભાઈ અમારી પાસે ઇન એબ્સન્સ ઓફ પ્રોપર એવિડન્સ અમને પૂર્તતા મળી નથી, માટે આનું વર્કિંગ અમારી પાસે નથી, માટે રિપોર્ટિંગ અમે કરી શકતા નથી. પરંતુ હવે એ પણ નહીં ચાલશે. એક સીએ ના પાડશે, બીજા સીએ ના પાડશે, કેટલાથી નહીં થઈ શકશે, એટલે પોસિબલ જ નથી રહેવાનું. તો આ પોઈન્ટની અંદર બધાને
ખૂબ જ મોટો ડિસઅલાવન્સનો સ્કોપ રહેવાનો છે. આ એક ગંભીર પોઈન્ટ છે જે સાહેબ એ લોકો પણ ચર્ચામાં લેશે. તો એનું શું કરવું, કેવી રીતે કઈ નિકાલ લાવવો, તે આપણે સંયુક્તપણે એમાં જોઈશું. આ એક MSME સમાધાન યોજના છે. આપ સર્વે અહીંયા બેઠા છો, કેટલા લોકો આ સમાધાન સ્કીમ વિશે જાણે છે? કોઈ જાણો છો? વેરી ફ્યુ. હવે દોસ્તો એવું છે કે સ્મોલ અને માઇક્રો બે જ જણા માટે આ એક બ્રહ્માસ્ત્ર, હું મારી ભાષામાં કહીશ કે માઇક્રો અને સ્મોલ યુનિટોનો માટેનું આ બ્રહ્માસ્ત્ર છે. કેમ બ્રહ્માસ્ત્ર છે કે ભાઈ માઇક્રો અને સ્મોલની અંદર જે રજિસ્ટર્ડ લોકો છે તે લોકોનું જો પેમેન્ટ કશેથી ફસાશે, પેમેન્ટ નહીં આવશે, તમારી નજર સમક્ષ કોઈ વેપારી ફરતો હશે પણ તમને પેમેન્ટ નહીં આપતો હશે, તો તેની પાસેથી તમે પેમેન્ટ ઇઝીલી કઢાવી શકશો. આપણે જાણીએ છીએ કે ભાઈ માલ આપ્યા પછી સમય ડ્યુ થાય, પેમેન્ટ આવવું જોઈએ પણ પેમેન્ટ નથી આવતું, તો તેવા સંજોગોમાં કરવું શું? દાવાની તો આની અંદર જોગવાઈ સમજી લો કે ભાઈ તમે ફક્ત MSME જે માઇક્રો અને સ્મોલ કેટેગરીના જે યુનિટ હોલ્ડર છો તે લોકોને એવી તાકાત આપેલી છે MSMED એક્ટમાં કે તમે નોટ ઓનલી યોર પ્રિન્સિપલ બટ યુ કેન રિકવર ધોઝ ફંડ્સ 3 ટાઈમ્સ ઓફ બેંક રેટ. સમજો, આજે બેંક રેટના 3 ગણા એટલે 6%, 6.5% જો બેંક રેટ હોય તો એના 18% જેટલું વ્યાજ સાથે તમે એ પૈસા સામેવાળા પાસે લઈ શકો છો. સામેવાળાની કેટેગરી કોઈ પણ હોય, માઇક્રો હોય, સ્મોલ હોય, મીડિયમ હોય, લાર્જ હોય, ગવર્મેન્ટ હોય, કોઈ પણ હોય. તમે પોતે જો માઇક્રો કે સ્મોલમાં રજીસ્ટર્ડ છો તો તમારી આ તાકાત છે કે તમે એ પૈસા કઢાવવા માટે હકદાર બની જાઓ છો. એમ ડ્રાફ્ટ થયેલી છે, એની અંદર અમે દાવાઓ પણ ઘણા રજૂ કરીએ છીએ. તેની અંદર ઘણા દાવામાં તો અમે અનુભવ્યું છે ફક્ત અમારી નોટિસ જાય છે એટલે સામેથી પેમેન્ટ આવી જાય છે. મિત્રો, આ એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પાસું છે જે કોઈને ખબર નથી. તો માઇક્રો અને સ્મોલના જે રજિસ્ટર્ડ યુનિટ છે તે તાકીદે જો ખબર નથી તો પહેલી તકે સત્વર સામે દરેક એ લોકોના વેપારીઓને જણાવે કે માઇક્રો અને સ્મોલમાં છું, અને જો કોઈ આવા સંજોગોમાં પેમેન્ટ ફસાઈ છે, નથી આવતું, તો તમે દાવો રજૂ કરી શકો છો. આ દાવાનું સૌથી મજબૂત પાસું એ છે કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટમાં આપણે જાણીએ છીએ કે ભાઈ ચેક રિટર્ન થઈ તો જ તમે કેસ દાવો કરી શકો, દાવો દાખલ કરી શકો. વકીલ માંગે કે ભાઈ ચેક રિટર્ન થયો બતાવો. આની અંદર કોઈ ચેક રિટર્ન થવો જરૂરી નથી, કોઈ ચેક હોવો પણ જરૂરી નથી. ફક્ત ને ફક્ત તમારી ડ્યુ ડેટ ડિફોલ્ટ થઈ, માની લો કે ભાઈ તમે કોઈ કરાર નથી કર્યો, તો 15 ડેઝ, જેવા 15 ડેઝ મિસ આઉટ થયા, this section gets triggered and you are entitled for your principal amount with 3 times of bank rate. સાહેબ, આ ખૂબ જ અગત્યનું છે, એટલે તમે સમજો કે ભાઈ MSME ની તાકાત શું છે. એટલે હવે આ આખા દાવા રજૂ કર્યા પછી એનું હિયરિંગ થશે, આર્બિટ્રેશન થશે, અને એનું જ્યારે ડિક્રી પાસ થશે તો એ ડિક્રી આખા દેશના બધા કોર્ટને માન્ય છે દોસ્તો. અને સામેવાળાએ જો અપીલમાં જવું હોય તો સેકન્ડ પોઈન્ટ જે છે તેમાં ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે સામેવાળાએ જો તમારે આ દાવાને પડકારવો હોય તો 75% રકમ ભરપાઈ કરવી પડશે. તમે સમજો, 75% રકમ જો ભરપાઈ કરવાની હોય તો પૂરેપૂરું આપી દે. માટે this is the best ever option available to MSME. So with this, I have some new definition for this. Micro, small, medium enterprise માટે હું એવું કહું છું કે માઇન્ડસેટ મોડિફાઈંગ એરા હેઝ અરાઇઝન. આપણે બધાએ એક માઇન્ડસેટ બદલવાનું છે, એક વસ્તુમાંથી બહાર નીકળવાનું છે ચોક્કસ કે ભાઈ મારું પેમેન્ટ નહીં આવશે, મારું તો ડિલે થશે તો હું કેવી રીતે પેમેન્ટ કરું. જો તમે તમારા ક્રેડિટર્સને પેમેન્ટ કરશો તો દરેક જણા એવું માનશે કે મારે મારા ક્રેડિટર્સને પેમેન્ટ કરવું જોઈએ, અને એ જો વર્તુળ આખું ફરશે, સાયકલ આખી રિવર્સ થશે, તો હું માનું છું કે ઓટોમેટિક બધા પેમેન્ટ સાયકલ ફાસ્ટ થશે અને આપણે બધા જ એક એવી ઇકોનોમીમાં આવી જશું કે જ્યાં પેમેન્ટ્સ માટેની કડાકૂટમાંથી બહાર નીકળી જશું અને બધાને ખૂબ જ સરળતાથી ધંધો કરવામાં ઇઝી ફીલ થશે. થેન્ક યુ વેરી મચ. Thank you, CA Manish Bajrang sir. May I request to the co-chairman of SGCCI Income Tax Committee, Advocate Anil Shah, to give introductions of today's moderator, CA Pragnesh Jagaset, as well as panelists, CA Rasesh Shah and Suresh Kabra sir.
President of Chamber Rameshbhai Vagasia, Vice President Vijaybhai Mewawala, Treasurer Sri Kiranbhai Thumar, Pragneshbhai Jagaset in the dual role. He is a speaker as well as chairman of the taxation committee. Bas. So Pragneshbhai is in a dual role. One is the chairman of taxation committee and another speaker of this session. And my delegate friends, it gives me great pleasure to introduce before you the triputty of speaker, Sri Pragneshbhai Jagaset, Rasheshbhai Shah, and Sureshbhai Kabraji. There are many feathers of in the careers of all the three speakers, but I will enumerate very few for the sake of time. Sri Pragneshbhai had a gold medal in LLB examination. He was honored by Chief Minister of Gujarat, Sri Bhupendrabhai Patel, as Guardian of Gujarat. He is qualified forensic auditor and he is qualified registered valuer by ICAI. He is MBA from Berlin, contract law graduate from Harvard Law School. Before 4 years, friends, I will tell that before 4 years, our chamber had organized one seminar and requested Sri Pragneshbhai to speak on the subject of cash deposit. He had analyzed 500 judgment and he delivered the lecture that was a master blaster seminar. 500 judgment he has analyzed and digested. I salute him for the strenuous work done by Sri Pragneshbhai. With this word, I introduce before you our worthy speaker, Sri Pragneshbhai Jagaset. Please give him big hand. Our second speaker is Sri Rasheshbhai Shah. He is encyclopedia of judgments. You ask any question or any judgment, he will reply within a second. That is, he is encyclopedia of judgment. He has represented more than 500,000 cases before appellate authorities. He is a founder president of ITIT Bar Association. અમારી આપણી ટ્રિબ્યુનલ અહીંયા આવેલી છે અને એનું જે એસોસિએશન થયું છે એના એ ફાઉન્ડર પ્રેસિડેન્ટ છે. At present, he is a president of Chartered Accountant Association. And this association has made various representation before the finance ministry on a very ticklish issue, and recently they have represented the complexity in the public trust amendments, public trust law act, or a public trust law relating to public trust. Rashesh Bhai is very fond of sports, badminton, swimming, music and yoga. He is very conscious about physical fitness. With this word, I introduce before you our worthy speaker, Sri Rashesh Bhai Shah. Our third speaker is Sri Sureshbhai Kabraji. He is president of ITIT Bar Association. He is vice president of Rajasthan Seva Parishad, past chairman of South region of AGFTC. With this word, I introduce before you our worthy speaker, Sri Sureshbhai Kabraji. Friends, all these three speakers have common qualities. That is smile on the face. I devote one shairi for this quality. मुस्कुराहट का कोई मोल नहीं होता, मुस्कुराहट का कोई मोल नहीं होता, कुछ रिश्तों का कोई तोल नहीं होता, लोग तो मिल जाते हैं हर मोड़ पर, लेकिन हर कोई आपकी तरह अनमोल नहीं होता. With this शायरी I introduce all the three speakers. Thank you. Thank you, Anil sir. Over to moderator Sri A. Pragnesh Jagaset as well as panelists C. A. Rashesh Shah and C. A. Suresh Kabraji to take charge the panel discussion session. Respected Chairman, President of Southern Gujarat Chamber of Commerce and Industry, Ramesh Bhai, Vice Chairman and my very close friend Vijay Bhai, Treasurer Saab,
Chairman of Group Chairman Anujji, a one personality, always making all the committee members run around their foots. So Anujji, thank you very much for making us run. Speakers of today's organization, Chairman of the Yan Committee Anil Bhai, Chairman of Government Committee Rajiv Kapasya, Chairman of Account Committee Sanjeev Tamakuwala, and various other dignitaries. ચેર થોડી ચેન્જ કરી હતી, હા, ને હું વચ્ચે આવી જાઉં સર. થોડા ક્વેશ્ચન આન્સર્સ અમે પોતે જ લઈ લઈએ છીએ, એટલે તમારી જે ક્વેરીઝ છે તે ઘણી ઘણી સોલ્વ થઈ જાય. મને અમુક ક્વેરીઝ તો મને મોડે જ છે, પણ પહેલી ક્વેરી આપણે લઈ લઈએ. એટલે જ્યારે ક્વેરી સોલ્વ થઈ જશે પછી આપણે ક્વેશ્ચન્સ લઈશું, કારણ કે ક્વેશ્ચન્સ એ જ હશે જે અમારા માઇન્ડમાં છે, કારણ કે માઇન્ડ તો છેલ્લે આપણું તમારું મારું એક જ છે, બિઝનેસ માઇન્ડ છે સુરતનું. પહેલી ક્વેરી એ છે કે મેં 1 એપ્રિલ 2023 એટલે એપ્રિલથી માર્ચ સુધી જે પણ ખરીદી કરી અને 45 દિવસ પછી પણ પેમેન્ટ કર્યું, પણ વર્ષ દરમિયાન કર્યું, તો એ મને બાદ મળે કે કેમ? પહેલી ક્વેરી લઈ લઈએ, બરાબર. ક્વેરીઝમાં બધું સોલ્વ થઈ જવું જોઈએ, ને નહીં થશે તો આપણે એકબીજાને પૂછશું. તો પહેલી ક્વેરી હું કાબરાજીને પૂછું છું. 10 એપ્રિલે આપણે પરચેસ કર્યું છે, 45 દિવસ પછી પેમેન્ટ કર્યું છે, મારી પાસે પૈસા જ નથી, અને મેં 45 પણ વર્ષ દરમિયાન કર્યું છે પેમેન્ટ, તો મને આ પેમેન્ટ ખર્ચ તરીકે બાદ મળશે? આ પરચેસ ખર્ચ તરીકે બાદ મળશે? કાબરાજી, પહેલો પ્રશ્ન તમને. જો પ્રોવિઝન તમે હમણાં સાંભળ્યું અને ડિટેલમાં જો તમે થોડુંક ફોકસ કર્યું હશે તો જે તે વર્ષમાં પેમેન્ટ થશે તે વર્ષમાં બાદ મળશે. એટલે ઇવન મોડેથી પેમેન્ટ થયું હોય તો બી જો આ વર્ષમાં 23-24માં જ પેમેન્ટ થયું છે એટલે તમને બાદ મળશે. એટલે એમાં કોઈ સેકન્ડ થોટ નથી. એન્ડ આઈ હોપ એવરી વન શુડ બી ક્લિયર. આપણે આ વર્ષમાં પેમેન્ટ કર્યું એટલે વાંધો. તો આપણે જે એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જ્યારે બી આપણે પરચેસ કર્યું છે, આપણે લેટ પેમેન્ટ પણ કર્યું છે, 15 દિવસ, 45 દિવસ, 180 દિવસ, પણ જ્યારે પણ પેમેન્ટ કર્યું છે વર્ષ દરમિયાન 31 માર્ચ સુધી પેમેન્ટ કર્યું છે, તો આપણે બાદ મળશે. સેકન્ડ પ્રશ્ન કે 25 માર્ચે ખરીદેલું અને હજુ એનો ટાઈમ લિમિટ પૂરી નથી થઈ, તો એ પેમેન્ટ આપણે નથી કર્યું, તો એ પરચેસ ખર્ચ તરીકે બાદ મળશે? કાબરાજી, આ પણ તમે સાથે લઈ જ લો પ્લીઝ. જો આપણે 25 માર્ચ અથવા એની ડેટ ડ્યુરિંગ ધીસ યર આપણે પરચેસ કર્યું છે અને વિધિન ધ 15 અથવા 45 જે બી તમારો એગ્રીમેન્ટનો ટાઈમિંગ છે એ દરમિયાન પેમેન્ટ થઈ ગયો હોય, જો આગલા વર્ષમાં બી થયું હોય તો તમને આ જ વર્ષમાં બાદ મળશે. અધરવાઇઝ દેર વોઝ નો મિનિંગ. તમે 45 ડેઝ તમારા એગ્રીડ ડ્યુ ડેટ્સના પછી પેમેન્ટ કરો તો એ આવતા વર્ષમાં જશે. અધરવાઇઝ ઇફ યુ મેક ધ પેમેન્ટ વિધિન ધ ડ્યુ ટાઈમ, 15 કે 45 દિવસના ગાળામાં તમે પેમેન્ટ કરી દો તો તમને આ જ વર્ષમાં એનો છૂટ મળશે, લાભ મળશે. તમને નેક્સ્ટ યરમાં કોઈ સવાલ આવશે નહીં. વી રિપીટ ધીસ, બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, ધેટ ઇઝ વાય આઈ એમ રિપીટિંગ. જો એ કાયદો શું કહે છે? કાયદાના 2 પ્રકાર છે. ઘણીવાર તમને એમ થશે કે આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અહીંયા બેઠા છે ને પછી સ્ક્રુટિની આવશે તો ટેક્સ કોણ ભરશે, પણ ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વાય ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ? કારણ કે કાયદાના 2 પ્રકારો છે. એક કાયદો શું છે અને કાયદો કેમ છે. આ 2, એટલે અમારી લીગલ ભાષામાં કહીએ તો ઇન્ટરપ્રિટેશન ઓફ સ્ટેટ્યુટ અને જ્યુરિસ્પ્રુડન્સ ઓફ ધેટ લો. ઇન્ટરપ્રિટેશન કાયદો શું છે એ કહે છે, પણ એક લેવલ પછી જ્યારે તમે જ્યુડિશિયલ ડિસ્કશન્સ કે જ્યુડિશિયલ ફોરમમાં જાઓ ત્યારે કાયદો કેમ છે એનું એનાલિસિસ વધારે થતું હોય છે. એટલે અમારા જે બી કોઈ એનાલિટિકલ્સ હશે દેટ આર ઓલ કાયદો કેમ છે, the jurisprudence. What is jurisprudence? Is the science of that law. Why this law is there, why this section is there, આ કાયદો કેમ છે. એટલે ઘણીવાર તમારા માઇન્ડમાં કોઈ પ્રશ્ન, મને 100% ખબર છે કે જ્યારે કાબરાજીએ જવાબ આપ્યો ત્યારે અમુક લોકો આમ હાલતા હતા અને અમુક આમ હાલતા હતા, કારણ કે કાયદો એમ કહે છે કે તમારો ટાઈમ લિમિટ પતી નથી તો પણ જે પેમેન્ટ તમે સબસિક્વન્ટ યરમાં કરો છો તેનું પેમેન્ટ તે તમને ખર્ચ તરીકે બાદ નહીં પડશે. એમ આઈ રાઈટ? તમારા ઘણા માઇન્ડમાં એ વસ્તુ છે, પણ ધ જ્યુરિસ્પ્રુડન્સ ઓફ ધીસ લો સેઝ ધ અધર વે રાઉન્ડ.
એટલે અમે લોકો જે બી કોઈ એનાલિસિસ કરતું છે જ્યુરિસ્ડિક્શનના બેઝ પર કરશું. ધ ઇન્ટેન્શન ઓફ ધ લેજિસ્લેચર રેડ વિથ ધ જ્યુરિસ્પ્રુડન્સ ઓફ દેટ લો. એટલે એ થોડુંક મેચ્યોર ડિસ્કશન અમે લોકો કરશું, એને સરળ ભાષા મૂકવાની કોશિશ કરશું અમે. પણ ઘણીવાર સરળ પણ હોય, તમને ડોક્ટર એમ કહી દે કે તમારામાં આ પેટમાં ગાંઠ છે ને ગાંઠ કાઢવાની છે, પણ ગાંઠ કાઢવા માટે જે ટેકનિકલ શબ્દો હોય કે આઈલ ઓપરેટ યુ એન્ડ આઈલ પુટ અ કટ ઓન યુ એન્ડ ધેન આઈલ ડુ ધ સીઝર્સ ઓન યુ, તો અમુક વર્ડ તો એનાથી યુઝ થઈ જ જાય ને. સો ધીસ આર સર્ટન ટેકનિકલ થિંગ્સ વિચ વિલ બી ઇન ધીસ. ગમે ત્યાં બી તમને કોઈ પણ ક્વેરી હોય પ્લીઝ હાથ ઊંચો કરજો, કારણ કે વી આર ઓલ સેમ. અમે લોકો 2 ફીટ આમ સ્ટેજ પર છે, બટ વી આર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ. અમે સરસ્વતીના અનુયાયી છે ને તમે લક્ષ્મીના અનુયાયી છો. લક્ષ્મી ત્યાં છે, અમને લક્ષ્મી જોઈએ છે. એટલે આપણે એ રીતે ચાલશું. સો એની ક્વેરી ઓન ધીસ આન્સર, કોઈ પણ? યસ પ્લીઝ. એકત્રીસ તમને બાદ મળી જશે. હેપી? ઓકે. ઇન્ટરેસ્ટ નહીં મળશે, એ પેનલ ઇન્ટરેસ્ટ છે. તે નહીં મળે, ઇન્ટરેસ્ટ બાદ નહીં મળે. ચાલશે, આ છે ને ત્યાં આપવાનું. હલો, નહીં, ઇન્ટરેસ્ટ જે છે જો આમાં છે ને એક છે મુદ્દલ અને એક છે ઇન્ટરેસ્ટ. આ ક્વેશ્ચન પર આપણે થોડુંક વધારે 2 મિનિટ ડિસ્કશન કરી લઈએ. એમએસએમઈ એક્ટ એમ કહે છે કે જે વ્યાજ છે, 2 પ્રકારના વ્યાજ હોય. એક વ્યાજ હોય, બેંકનું વ્યાજ આપણે કહીએ, અને એક પેનલ ઇન્ટરેસ્ટ હોય. ઇન્કમ ટેક્સનો કાયદો પહેલેથી કહે છે પેનલ્ટી શું છે, મેં કોઈ ભૂલ કરી છે એની પેનલ્ટી છે. ઇન્કમ ટેક્સ કહે છે તમે બિઝનેસમેન છો, તમને ભૂલ કરવાનો કોઈ હક નથી, એટલે પેનલ્ટી તમને બાદ નહીં મળશે, ઇન્ટરેસ્ટ બાદ મળશે. એટલે પેનલ ઇન્ટરેસ્ટની ડેફિનેશનમાં નાખ્યું એટલે બાદ નથી મળતું. ધ ડિફરન્સ ઇઝ ધીસ ઓનલી, નથિંગ મોર ધેન ધેટ. તો આઈ રિપીટ ધેટ, તમે એટલે જે એક્સપાયર થયું નથી ટાઈમ લિમિટ, તેમાં પણ તમે પેમેન્ટ કરો છો તો દેટ તમને જે તે વર્ષની પરચેસ છે તેમાં તમને બાદ મળે છે. જ્યુરિસ્પ્રુડન્સ ઓફ ધ એક્ટ એ કહે છે. બરાબર છે? નેક્સ્ટ, યસ, આમાં કોઈ છે ક્વેશ્ચન્સ? યસ પ્લીઝ. સર, 1 એપ્રિલ 2023 મારી ઓપનિંગ બેલેન્સ 5 લાખ રૂપિયા છે. આખા વર્ષમાં કોઈ ખરીદી નથી થતી, અને પછી 31 માર્ચ 2024 પછી જો એ બેલેન્સ સેમ ટુ સેમ કેરી ફોરવર્ડ થઈ ગયો તો એનું શું થશે? એનું કંઈ જ નહીં થશે, કંઈ જ નહીં થશે. એટલે ડિસએલાઉડ થશે? ડિસએલાઉ થશે જ નહીં સાહેબ, તમે બાદ જ નથી લેવાનું. કેરી ફોરવર્ડ સાહેબ તમે બાદ ક્યારે લો છો? નેક્સ્ટ યર સપોઝ પેમેન્ટ આવી 2024 માં. હું તમને તમારી બેલેન્સ શીટને તમે છે ને 2 પ્રકારમાં ડિવાઈડ કરો. એક છે તમારું આવક જાવક ખાતું, થોડુંક અઘરું છે, મારા માટે પૈસા કમાવા અઘરા છે, પણ તમારા માટે ઇન્કમ ટેક્સ અઘરું છે, તો હું થોડુંક એને ડિવાઈડ કરું છું. એક આવક જાવક ખાતું છે ને એક બેલેન્સ શીટ છે, રાઈટ? બેલેન્સ શીટ સાથે આ 43B ને કોઈ લેવા દેવા જ નથી. બેલેન્સ શીટને અત્યારે આપણે ભૂલી જઈએ. આપણે આવક જાવક ખાતું લઈએ, જેમાં આપણે ખરીદ ને વેચાણ મૂકીએ છીએ. જ્યારે 1 એપ્રિલ 2023 નું ઓપનિંગ બેલેન્સ છે, તો ખરીદી તો એ વર્ષની છે જ નહીં, તો ખર્ચ બાદ મળવાનો કોઈ પ્રશ્ન જ નથી ઊભો થતો, અને આખા વર્ષમાં મેં કોઈ ખરીદી કરી નથી, તો એ કોઈ વચ્ચે આવતું નથી, રાઈટ? તમે એનું ડિડક્શન ઓલરેડી લઈ ચૂકા છો, તમે બીજી વખત ક્યાં માંગવાનું છે? ઓલરેડી તમે 22-23 ડિડક્શન લઈ લીધું છે, તો નેક્સ્ટ સેકન્ડ ડિડક્શન તો નહીં મળવાનું ને. એટલે મેરેજ બ્યુરોમાં તો જ જવાય જે આપણે અપરિણિત હોઈએ. યસ યસ, નહીં નહીં, આઈ અન્ડરસ્ટેન્ડ ધેટ, આઈ એમ કમિંગ ટુ ધેટ. જો આમાં છે ને, આઈ એમ મેકિંગ ઇટ વેરી સિમ્પલ ફોર ધ રીઝન ધેટ ડઝ નોટ ગો ઓન ધ માઇન્ડ. એ વર્ષમાં સેક્શન જ નહીં હતી, એટલે એને ભૂલી જાઓ, બહુ માઇન્ડ નહીં લગાવો એને માટે. 43B, આઈ ટેલ યુ, ઇટ્સ અ બેબી, હજુ તો નાનું બેબી છે, એમાં ઘણા બધા ચેન્જ. બિલીવ મી, 1 ફેબ્રુઆરીએ સાંજે યુ ઓલ વુડ બી અ વેરી હેપી મેન. You all would be a very happy man. Believe me that. I cannot disclose more than this. Yes, please. જો હમણાં જે વાત થઈ ને કે આપણે આ વર્ષે પરચેઝ કર્યું અને વિધિન 45 ડે જે પેમેન્ટ કર્યું તે આવતા વર્ષમાં ડેટ પડી, તો
બેસિકલી આ ડિડક્શન જે ડિસઅલાવન્સ છે આ શાના માટે છે કે કોઈ બી પેમેન્ટમાં તમે ચૂક કરો તો, ઉલ્લંઘન થાય તો તમે ડ્યુ ડેટમાં પેમેન્ટ કરી દીધું તો ના તો કોઈ ચૂક થયું તમારી, ના કોઈ ઉલ્લંઘન થયું. એટલે જ્યારે ઉલ્લંઘન નથી થયું, કોઈ ચૂક નથી થઈ, તો તમને ડિસઅલાવન્સનો સવાલ આવતો નથી. એટલે બી વેરી ક્લિયર, જ્યારે ચૂક થશે તો જ પ્રોબ્લેમ છે. ચૂક નહીં થશે તો આ વર્ષમાં પેમેન્ટ કર્યો કે આવતા વર્ષમાં પેમેન્ટ કર્યો કંઈ ફેર પડવાનું નથી. યસ, બહુ બધા પ્રશ્ન છે, તો નેક્સ્ટ આપણે લઈએ જે પ્રશ્ન. હા, यस यस। तो जैसे आपने कहा कि 45 डेज के बाद में इंटरेस्ट पे करना पड़ेगा और उस नहीं, मैं नहीं बोल रहा हूँ सर। आई मीन एज पर द गवर्नमेंट लॉ, राइट? नहीं, मैं भी नहीं, वो भी नहीं बोल रहा हूँ सर। अच्छा सर, इंटरेस्ट तो आपके ऊपर है ना, आपने 180 डेज का कॉन्ट्रैक्ट किया है किसी के साथ, 45 डेज में पेमेंट करो नहीं करो उसको कोई लेना देना नहीं है सर। इनकम टैक्स आपको ये कंपलसरी नहीं बोलता है कि आपको पेमेंट करना है सर। मैंने अगर विजय भाई से माल लिया है, मैं उनको बोलता हूँ मैं आपको 180 डेज में पेमेंट करूंगा और इंटरेस्ट नहीं लूंगा, तो इनकम टैक्स क्यों बोलेगा कि इंटरेस्ट लेना है आपको? अच्छा, उससे कोई लेना देना, इंटरेस्ट कंपलसरी नहीं है सर। अगर ये इंटरेस्ट नहीं मांगते हैं तो नहीं मांगते हैं तो क्या कंपलसरी? कोई कंपलसरी थोड़ी है सर। लेकिन अगर पेमेंट सेम ईयर में हो गया तो एग्जेम्पशन मिल जाएगा सर। हाँ, हैप्पी। इंटरेस्ट आप पेमेंट करेंगे तो ही सवाल खड़ा होगा, यदि नहीं पेमेंट करना है तो कोई सवाल ही नहीं खड़ा। रजिस्ट्रेशन, हाँ, कुछ और है सर? सर, एक चीज बहुत इंपॉर्टेंट है, इनकम टैक्स एक्ट आपको कैसे धंधा करना वो नहीं सिखाएगा, इनकम टैक्स एक्ट को क्या खर्च के हिसाब से बाद मिलेगा वही सिखाएगा आपको, ठीक है? सेकंड क्वेश्चन रशेष भाई से, रजिस्ट्रेशन कंपलसरी है इसमें? मानिए अगर कोई एमएसएमई रजिस्टर्ड नहीं है तो क्या ये 43B सबसेक्शन H लगेगा उसको? रशेष भाई। રજિસ્ટ્રેશન એમએસએમઈ એક્ટમાં કમ્પલસરી નથી, એટલે જો તમે એવા માણસ પાસે ખરીદી કરો છો જેની એમએસએમઈ રજિસ્ટ્રેશન નથી તો 43B લાગશે નહીં. એ પહેલા એ સેમ ક્વેશ્ચન હતો ને, જે ફર્સ્ટ ટાઈમ કે અમને પૂછેલો હતો ક્વેશ્ચન શૈલેષભાઈને કે ભાઈ રજિસ્ટ્રેશન જો નહીં હોય અને આપણે માલ લઈએ એમની પાસેથી તો 43B લાગુ પડે કે નહીં? તો 43B લાગુ પડશે નહીં. હા, પણ તમારું તમે જે પેમેન્ટ કરે છે તે રજીસ્ટર હોય કે નહીં હોય તેને કાયદો લાગુ પડશે. જે પેમેન્ટ કરનારો માણસ છે તે રજીસ્ટર હોય કે નહીં હોય એમએસએમઈમાં તેને 43B લાગુ પડશે, પણ કયા ટ્રાન્ઝેક્શનમાં લાગુ પડશે? જેને પેમેન્ટ કરે છે તે રજીસ્ટર હોવો જરૂરી છે. ઓકે, એનું કારણ એ જ છે કે તમે જ્યાં સુધી રજીસ્ટ્રેશન નહીં, સામેવાળાને કેમ ખબર પડશે? એને કંઈ સપના તો આવશે નહીં કે તમે રજીસ્ટર્ડ છો અથવા તો તમે એમએસએમઈમાં આવો છો, તો અધરવાઇઝ ઇટ વિલ બીકમ એ અનવર્કેબલ સિચ્યુએશન. આ વર્કેબલ કરવા માટે તમારે રજીસ્ટ્રેશન એને આપશો તો જ એ એનો એક્શન લેશે, નહીં તો નહીં લેશે. ઓકે, તો લેટ મી, હા હા, ક્વેશ્ચન્સ લઉં છું, ક્વેશ્ચન્સ લઉં છું. એનાથી નહીં, આપણે ટોટલ ક્વેશ્ચન લઈશું. પહેલા એક સિમ્પલ આપણે સમજાવી દઈએ. વોટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ઇઝ જે રજિસ્ટર્ડ નથી સેલર, એને આપણે પેમેન્ટ ગમે ત્યારે કરશું, કોઈ ફરક પડવાનો નથી. નાઉ ક્વેશ્ચન્સ ઓન ધીસ. યસ પ્લીઝ, યંગ મેન. દેવકિશન મંગાની ચેમ્બર. સાહેબ, કોઈ એમાં રજીસ્ટર હોય પછી આ સ્કીમ બધાએ જોઈ લીધી કે ભાઈ એમાં કન્ડિશન્સ ઘણી લાગે છે અને એ સરેન્ડર કરી નાખે એ લાયસન્સ, તો પછી એને શું લાગે? કઈ નહીં લાગે, કઈ નહીં લાગે. હું તમને આ જે ક્વેશ્ચન આ થશે, હું તમને એક લાઈવ સુપ્રીમ કોર્ટનો કેસ કહું છું. એ છે મારી પાસે, શિલ્પી ઇન્ડસ્ટ્રીઝ અને કેરેલા સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન. આ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન અમને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જેટલા બેઠા હશે એને માટે તો બહુ ગુજરાત સ્ટેટ રોડ આખું PFESI પર આખું ઇટ વોઝ અ વેરી હ્યુજ થિંગ. એનીવે, સુપ્રીમ કોર્ટ એમ કે છે તમે ખરીદી કરી એમની પાસે અને એનું રજીસ્ટ્રેશન પેન્ડિંગ છે અને પછી રજીસ્ટ્રેશન આવે છે તો બી આ લાગુ પડતું નથી. તમે ખરીદી કરો છો તે સમયે જો એ રજીસ્ટર્ડ હોય તો જ આ લાગુ પડે છે.
એટલે આ વસ્તુ તમે ધ્યાન રાખજો. સરેન્ડર કર્યું એટલે પતી ગયું. ઇટ્સ MSME ડેથ સર. રિટ્રોસ્પેક્ટિવ તો કોઈ કાયદો લાગુ પડતો જ નથી. ડોન્ટ વરી. એટલે જ મેં પેલા ધ યંગ મેન ત્યાં બેઠા છે 4th રોમાં, એમને મેં કહ્યું કે ઓલ ક્વેરીઝ વુડ બી સોલ્વ, અને ઓલ ક્વેરીઝ વુડ બી સોલ્વ વિથ ઓથોરિટી. સો ડોન્ટ વરી અબાઉટ ધીસ. ગીવ અસ 20 more minutes and then you'll go છે ચા છે અચ્છા ઓકે you'll have a very warm and a very wonderful tea. હવે પૂછવું પડે ને. Okay now second question. દિનેશભાઈ જે સવાલ પૂછ્યો તેના ઉપર હું એમ બી કહી શકું છું કે તમે રજિસ્ટર્ડ છો, નો મેટર, તમે રજિસ્ટર્ડ છો, પણ તમારા જે પરચેઝર છે એને તમે જાણ નહીં કરો ત્યાં સુધી એમને કોઈ પ્રોબ્લેમ નથી. તમે એને જાણ કરશો તો એની પ્રોબ્લેમ શરૂ થશે. પણ જો તમારી પાસે રજિસ્ટ્રેશન તમે પોકેટમાં મૂકી રાખેલું છે, તમને કોઈને કહેતા જ નથી કે મારી પાસે રજિસ્ટ્રેશન છે, તો સામેવાળાને ખબર પડવાની નથી, અને સામેવાળાને જ્યારે ખબર પડવાની નથી તો એક્શન લેવાનું નથી. તો ઇટ ઇઝ તમારી જવાબદારી છે, બટ તમે એનો ફાયદો નથી લેવા માંગતા. તમે બેંકને MSME નું સર્ટિફિકેટ આપશો તો એ 7.5% વ્યાજ કરશે ને. જો નહીં આપશો તો 8% લગાવશે, 8.5% લગાવશે. You have to submit. If you don't submit, there is no issue. Okay, now સર એક yes એને લાગુ પડે છે. હવે મેં તમને જાણ કરી છે, તો જાણ કરવાની રીત કઈ? ખાલી મેં કહી દીધું છું કે એને લેખિત આપવાનું છે કે બિલમાં હોવું જોઈએ, આ જરૂરી છે. નહીતર જાણ કરી મને નથી જાણ કરી. સર એક કાબરાજી એક સેકન્ડ સર યુ આર ધ સેલર. તમે સેલર છો. આપણે એને બહુ ટેકનિકલી લઈ લઈએ. તમે સેલર છો. એક ખર્ચા તરીકે બાદ કોણ લેશે? તમે સેલ કર્યું છે પરચેઝરને. હવે તમારી વચ્ચે જે બી અણબનાવ છે, જે બી પ્રોબ્લેમ છે, તમે એને જાણ કરી છે, જ્યાં સુધી બિલ પર નથી, તમે એને સેપરેટલી મેલ કર્યો છે, તમે સેપરેટ લેટર આપ્યો છે, જે બી કંઈ કર્યું છે, પણ બિલ પર નથી, તો એમને ખર્ચા તરીકે બાદ મળે છે, તો તમને શું પ્રોબ્લેમ છે? આર યુ ગેટિંગ માય પોઈન્ટ? This will solve most of your problems. This will solve most of... Yes, Kabraji, I'm sorry to interrupt you. બેસિકલી તમને આ પ્રૂવ કરવું પડશે કે હું એ સામેવાળાને જાણ કરી. એટલે તમે રાઇટિંગમાં આપો અથવા બિલ પર આપો અથવા એને ઈમેલ કરો. You have to inform him. If you cannot prove that I have informed him, that means you have not informed him. And the sufferer would not be you, but your purchaser. Sufferer, if you really want him to suffer, then this is a very important. Now, on this, Rashesh bhai will take 1 or 2 more questions. Yes. At point par chhe koi questions? Yes, sir. No, you can carry on, sir. Bijo bhi point hase to. હા, ટ્રેડિંગ પર અમે આવીએ જ છીએ સર. મેન્યુફેક્ચરિંગ કહેવાય. એમાં થાય છે કે એવું કે ગ્રે પરચેસ કરે છે, મિલમાં પ્રોસેસ કરાવે છે, એના પર જોબ વર્ક કરાવડાવે છે અને એ માલ સેલ કરે છે. એ લોકો એમ કહે છે કે અમે મેન્યુફેક્ચરર છીએ. તો ખરેખર એ લોકો મેન્યુફેક્ચરર છે કે નથી એ જ એ લોકોને ખબર નથી, અને અમને પણ ખબર નથી અત્યારે. તો એના માટે જસ્ટિફાઈ કરશો તો વધારે યોગ્ય. યસ એને માટે MSME માં he will take care of that. અને but give us some because બે ચાર queries છે. શૈલેષભાઈ પ્રિપેર છે. હા, યસ. માર્ચની કોઈ તારીખનું બિલ જનરેટ કરે છે, અને તો મારે એને પેમેન્ટ 45 દિવસમાં આપવાનું કે નહીં આપવાનું? એ રજિસ્ટર નથી, હું રજિસ્ટર છું. નહીં સપ્લાયર નું છે ને, પેમેન્ટ તો સપ્લાયર લેશે. ઓકે, તો એમાં મારે પેમેન્ટ 45 ડેઝ રૂલ્સ નહીં લાગે? યસ. હા, યસ. જ્યારે સર આપણે છે ને સેક્શન 44 AD રીડ કરીએ ને, ત્યારે એમાં એવું લખેલું છે કે ઇન્કમ ટેક્સ એક્ટ છે ને, સેક્શન 28 થી લઈ અને સેક્શન 43 સુધી 44 AD ઓવરરાઇડ કરે છે. તો 44 AD ને એપ્લિકેબલ થશે કે નહીં? આ ઘણો સારો ક્વેશ્ચન છે. 44 AD શું કહે છે
કે સબ્જેક્ટ એટલે notwithstanding anything contained in section 28 to 43C. એટલે એમાં જે અપવાદ આપેલા છે તે છતાં પણ 44 ઓલરેડી લાગુ પડશે. એટલે 43B એમાં આવી જાય છે. સેકન્ડ 28 ટુ 43C માં 43B એ વચમાં આવી જાય છે. એમાં અપવાદ છે કે ભાઈ તમે પેમેન્ટ આપણે જો નહીં કરો ટાઈમમાં તો બાદ નહીં મળે. પણ એ અપવાદને 44AB ઓવરરાઈડ કરે છે. એટલે 43B માં ડિસઅલાઉન્સ નહીં થશે. પણ અનફોર્ચ્યુનેટલી ગોવા બેન્ચ છે એટલે પંજી બેન્ચે એવો ચુકાદો આપ્યો છે કે 43B લાગુ પડશે. એ જજમેન્ટ ખોટું છે ને મને શ્યોર છે કે અમે ટ્રાબ્યુનલમાં આ પોઈન્ટ પર જીતીશું. કારણ કે એમાં કોઈ પણ એ જજમેન્ટ લોજિકલ નથી જરા પણ. કારણ કે 43B એમને જે કારણ આપ્યું છે તે તમે સમજાવું કે 43B માં એવું લખેલું છે કે ભાઈ notwithstanding anything contained in any other provision of the act. એટલે 43B સ્પેસિફિક નથી. બધી ગમે તે પ્રોવિઝન છતાં 43B લાગુ પડે છે. પણ ઓન ધી કોન્ટ્રી 44AD સ્પેસિફિક છે કે 43B લાગુ નથી પડતું. એ પોતે સેક્શન 44AD માં જ લખેલું છે. એટલા માટે 44AD કેસની અંદર એ લાગુ પડશે નહીં. અને બીજું તમને કહું તમને કે ઇન્કમ કેવી રીતે ડિટરમાઇન કરશે. હું એમ કહેશું કે ભાઈ 44AD ની ઇન્કમમાં હું કેશ બેઝિસ પર એકાઉન્ટિંગ રાખું છું તો તમારે સેલ જે ડેટર છે તેના પર ટેક્સ ભરવાનો નથી. 44AD માં તમારે 6% નફો બતાવવાનો છે, 8% નફો બતાવવાનો છે. તમે કે મેં 6 અને 8% નફો મેં કયા બેઝિસ પર બતાવ્યું? મેથડ તમે ચોપડા તો રાખતા નથી તો મેથડ એકાઉન્ટિંગ તો છે જ નહીં તમારી. મેથડ એકાઉન્ટિંગ તમારી જો નહીં હોય તો એમાં કેશ મેથડ એકાઉન્ટિંગ ગણાય. ને કેશ મેથડ એકાઉન્ટિંગમાં તમે જે માલ વેચો છો ને પૈસા આવે તો જ ટેક્સ લાગે છે. પણ તમારો સ્ટોક છે તેમાં પણ ટેક્સ નહીં લાગે. એ પણ સ્પેસી ઓફ ધી મેથડ એકાઉન્ટિંગ છે. એટલે મારા મત મુજબ 44AD ના કિસ્સામાં 43B લાગુ પડશે નહીં. થોડું ટેકનિકલ છે. ટેકનિકલ એટલે છે કે તમે એટલે વી આર ઓન ધ પ્લેટફોર્મ ઓફ ચેમ્બર. આપણે ચેમ્બરના પ્લેટફોર્મ પર બેઠા છે. ચેમ્બરના પ્લેટફોર્મ પર 99% બિઝનેસમેન એમ વિચારશે કે ભાઈ મને ઇન્કમ ટેક્સમાં પ્રોબ્લેમ પડવો જોઈએ નહીં. પછી ઇન્કમ ટેક્સમાં એડિશન થાય. CIT અપીલ એટલે ફર્સ્ટ અપીલ જે અમે લોકો કહીએ છીએ ફેસલેસ, તેમાં તમે ડિસમિસ થાય તમારો કેસ. પછી અમારા જેવા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને પાછી તમારે ફીઝ આપીને ટ્રાઇબ્યુનલમાં અલાઉ કરાવો એ બેટર છે કે એટલે ધેટ ઇઝ વાય આઈ સ્ટાર્ટેડ કે અમે લોકો જે એનાલાઇઝ કરશું તે શું કરતા કેમને વધારે એનાલાઇઝ છે. જ્યુરિસ્પ્રુડન્સ ઓફ ધ લો વુડ બી અવર બેઝિસ ઓફ ધેટ. કાયદો સેક્શન એક વસ્તુ કે છે એ શું છે તે છે, પણ એ કેમ છે એના પર લિટિગેશન ડિપેન્ડ હોય છે. એટલે વી ઓલ થ્રી અને ઘણા ખરા અહીંયા ઓડિયન્સમાં બી ઘણા ખરા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ બેઠા છે. આજના ફર્સ્ટ બે સ્પીકર અનુજભાઈ, વી ઓલ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ આર વી ગો ટુ ધ જ્યુરિસ્પ્રુડન્સ ઓફ ધેટ લો, ધ સાયન્સ ઓફ ધેટ લો. ઇન્કમ ટેક્સ પ્રેક્ટિશનર્સ ઘણા બધા અહીંયા છે. એટલે તમે એઝ અ બિઝનેસમેન તમે એને એકદમ બહાર નીકળવાનું વિચારો. છેલ્લે કંઈ પણ હશે તો કાયદા તો છે જ, કેસ લો પણ છે. બે કાયદા ભારત દેશમાં એટલે કોઈ બી દેશ હોય એમાં કામ લાગે. એક છે કાયદો અને એક છે જ્યુડિશિયલ લો. થોડુંક એક્સટેન્ડ થઈએ છે. આ જ્યુડિશિયલ એટલે ધ લો ધેટ ધ જ્યુડિશિયરી ફોલોઝ. જે આપણી જે કોર્ટ્સ છે તે ફોલો કરે. કોર્ટ્સ ફોલો કરવા માટે અમને લોકોને ફીઝ આપવી પડશે, પણ એ ત્યાં સુધી આવો છો શું કરવા? લેટ અસ બી ધ અનુયાયી ઓફ સરસ્વતી એન્ડ યુ બી ધ અનુયાયી ઓફ લક્ષ્મી. તમારી લક્ષ્મી અમને નહીં આપો, અમારી સરસ્વતી અમારી પાસે રહેવા દો. મારી તમને વિનંતી છે કે તમે ભૂલ કરો નહીં, અને ભૂલ કરે ઇન કેસ ભૂલ કરો અમે બેઠેલા છીએ. સર નેક્સ્ટ ક્વેશ્ચન. એ જે સેકન્ડ લાઇનમાં થર્ડ લાઇન સેકન્ડ કે થર્ડ આઈ ડોન્ટ રિમેમ્બર એક્ઝેક્ટલી કે 15 દિવસનો ટાઈમ લિમિટ છે, રાઈટ? અને 15 દિવસની અંદર એક સાદો મેલ કે એક કાગળ મેં નાખી દીધો અને ઓબ્જેક્શન લઈ લીધું કે તમારો માલ બરાબર નથી, અને પછી પેમેન્ટ કરું છું ત્યારે કહી દઉં ના ના હવે તમારો માલ બરાબર છે, તો આ લાગશે? એક પ્રેક્ટિકલ આઈ એઝ અ મોડરેટર, એઝ અ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એન્ડ એઝ અ સ્ટુડન્ટ ઓફ લો
તમારા 90% સવાલ તો અહીંયાથી હું કવર કરી લઈશ. પછી જે બાકી છે તે વી વિલ આસ્ક. આઈ રિક્વેસ્ટ કાબરાજી ટુ ટેક ધીસ ક્વેશ્ચન. યસ કાબરાજી. Before the expiry, you are ready with that? Okay. You are ready? Yeah, okay. બિફોર ધ ડ્યુ ડેટ જો તમે કોઈ ઓબ્જેક્શન ઊભો કરી દો તો દેટ ઇઝ અ પરફેક્ટ પ્લાનિંગ યુ કેન સે કે તમે એમને કહી દીધું કે તમારું માલ બરાબર નથી, પણ યુ હેવ ટુ પ્રૂવ ઇટ. એ માલ તમારી પાસે સ્ટોકમાં છે કે નથી, તમે એનો ઉપયોગ કરી લીધું અને કન્ઝ્યુમ બી થઈ ગયું, અને આજે તમે કહો કે આ માલ તમારો બરાબર નથી, તો હાઉ? સો ઇફ યુ કેન પ્રૂવ ઇટ, મટીરિયલ બી મારી પાસે પડેલું છે ને આજે હું ઓબ્જેક્શન લઈ શકું એવી સ્થિતિમાં છું, તો તમે ઓબ્જેક્શન લો, કંઈ વાંધો નહીં. ઇટ મે બી એ કોઓપરેટિવ ઓબ્જેક્શન ઓલ્સો. બંનેના કન્સેન્સસથી બી તમે આ ઓબ્જેક્શન લઈને એને તો લંબાવી શકો છો. એટલે દેટ વિલ ડિપેન્ડ અપોન, બટ ટેકનિકલી લીગલી ઇટ ઇઝ ઓકે, બટ પ્રેક્ટિકલી યુ હેવ ટુ સી વોટ ઇઝ વોટ. ખાલી એક લીટીમાં આપણે સિમ્પલ કહી દઈએ તો નહીં ચાલે, પણ યુ હેવ ટુ સી સ્ટોકમાં છે કે નથી, તમે કન્ઝમ્પશન કર્યું છે કે નથી. સામેવાળો કે અચ્છા મને માલ પાછો આપી દો, વાંધો નહીં મને માલ પાછો આપી, તમારી પાસે છે નથી માલ, માલ તો ઓલરેડી કન્ઝ્યુમ થઈ ગયો, કઈ રીતે આપશે? તો ઇટ વિલ ડિપેન્ડ અપોન મ્યુચ્યુઅલ કોઓપરેશન. બંને જણા એગ્રીડ થાવ તો વાંધો નહીં, યુ કેન ગો હેડ. એટલે આ કાયદામાં ટોટલી એ તો રાઇટિંગમાં તો આપવાનું જ હોય, તો સવાલ નથી. જે એમણે કહ્યું કે આપણે સુરેશભાઈએ કે ભાઈ આ કાયદામાં છીંડા છે કે ભાઈ કોઓપરેટિવ મુવમેન્ટ ચલાવીને એટલે ખરીદનાર અને વેચનાર પોતે બંને મળી જાય અને પોતે એવું નક્કી કરે કે ભાઈ ડિસ્પ્યુટ ઊભો કરે કે ભાઈ આ માલ બરાબર નથી, તો પછી એ માલ જ્યારે ડિસ્પ્યુટ રિઝોલ્વ થશે તેના 45 દિવસ કે 15 દિવસમાં પેમેન્ટ કરશે તો ચાલશે. એટલે એક જાતના એ કાયદામાં છટકબારી છે. બીજી છટકબારી શું છે કે તમે ચેક ઇસ્યુ કરો અને પેલાને કહો કે 3 મહિનાની અંદર પછી નાખજે ચેક. એના પર બી આવું છું, એમાં પર બી ચેક પર આવું છું. ઓકે, તો યસ યસ, લેટ મી એનાલાઇઝ એકવાર કરી લો. યસ, આઈ એમ ટેકિંગ યોર ક્વેશ્ચન ઓલ્સો. સો વન થિંગ ઇઝ શ્યોર, પહેલા તો હું એક વસ્તુ કહી દઉં કે સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના પ્લેટફોર્મ પરથી અમે આવું કોઈક માર્કેટ નથી કરતા, પણ તમે જો કર્યું હોય તો એનો રસ્તો કાઢવા માટે અમે તમારી જે અમારી પાસે જે એ છે સરસ્વતી છે તે તમને થોડી આપીએ છીએ. આશા કરીએ કે તમે થોડી લક્ષ્મી અમને આપશો. સો ધીસ આર વાય ધીસ, બીકોઝ ઇટ્સ વેરી જેન્યુન કે આ બધી વસ્તુઓ તમારા માઇન્ડમાં નહીં આવી હશે, એટલે વી આર રેડી. ઇનફેક્ટ આ સેમિનાર પહેલા 10 મીટિંગ અમે લોકોએ સાથે કરી છે. અમે પાંચે, મનીષ, બજરંગ, શૈલેષભાઈ, કાબરાજી, રશેશભાઈ અને અમે સાથે કરી છે, અને વી હેવ કમ અપ વિથ ઓલ ક્વેશ્ચન્સ કે સુરત શુડ સર્વાઈવ, સુરત શુડ થ્રાઇવ, અને સુરત should be the financial capital and should remain the financial capital of Gujarat and should be the financial capital of India now. એટલે માટે અમે બધા પ્રશ્નો, કારણ કે MSME આપણે વધારે લાગે છે. સેકન્ડ ક્વેશ્ચન ચેકનું કહી જ દીધું છે, તો કે ટાઈમ લિમિટમાં ચેક આપી દીધો અને મેં 2 સેપરેટ ચેકબુક રાખી છે. એક ચેકબુક એવી કે જેમાં મારે ચેક આપવાનો છે, પેમેન્ટ નથી આપવાનું, અને એક ચેકબુક બીજી કે જેમાં મારે ચેક ને પેમેન્ટ બે આપવાનું છે. એટલે એક મારી MSME ની ચેકબુક છે અને એક મારી મીડિયમની ચેકબુક છે. અને એ MSME ની ચેકબુકમાંથી મેં બધાને ચેક પ્રશ્ન આપ્યા જવા દો, ફાયદા છે ને મારી પાસે જ છે. આપ્યાનો બી શબ્દ નથી વાપરતો હું, અને એને નથી, કારણ કે એને ખબર જ છે કે ભાઈ મને પેમેન્ટ હમણાં મળવાનું જ નથી, તો આ બાદ મળે કે કેમ, રાઈટ? ઓવર ટુ રશેશભાઈ. બાદ મળે જો તમે ચોપડામાં એન્ટ્રી નાખો તો એમના ખાતે તમે ડેબિટ કરો ને બેંક ખાતે જમા કરો તો તમને બાદ મળશે. બધો તમે ચોપડામાં એન્ટ્રી નહીં કરો તો તમને બાદ મળશે નહીં. ચેકની વેલિડિટી 3 મંથની છે, એટલે 3 મહિનાની અંદર ચેક વટાવે તો ચાલે. એટલે આપણે જ્યારે ડ્યુ ડેટ આવે ત્યારે એમને ચેક આપી દેવાનો, એમને કહી દેવાનું કે તમે ચેક ભરી દો. પણ જો ડિપાર્ટમેન્ટ કદાચ એવું પ્રૂવ કરે કાલે ઉઠીને કે તમે ચેક આપ્યો, તમે વચમાં સર્વે કે સર્ચ થઈ ગઈ ને ચેક મળ્યો છે, તો નેચરલી તમે ચેક એને આપ્યો નથી તો તમને બાદ મળશે નહીં.
એટલે ચેક કેમ મેં તમને કહ્યું, કારણ કે એવું નહીં બને કે તમારી સ્ક્રુટિની નીકળી છે ને 207 નંબરનો ચેક તમે મીડિયમને આપ્યો છે અને પછી સેકન્ડ ચેકબુકમાંથી કોઈ પહેલાની જે ચેકબુક જ ઇસ્યુ નથી થઈ તમારી પાસે અને તમે કીધું જો મેં આ નંબરનો ચેક આપ્યો છે, ચેકબુક તમારી પાસે પછી આવી છે. એટલે દેટ ઇઝ વાય ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ કે that chronology of the check is very important for you. That is why the questions are drafted in a very wonderful manner. Yeah, Kamraji wanted to say something. એમાં હું રશેશભાઈ જે કીધું તેના પર થોડોક સુધારો કરવા માંગુ છું કે વેન યુ ગીવ ધ ચેક ટુ ધ પાર્ટી, ડેટ લગાવીને 28 તારીખ, 29 તારીખ, 30 તારીખ તમે ચેક પાર્ટીને આપી દો, એની પાસે રસીદ બી લો કે એમને 28 તારીખે ચેક મળી ગયું છે. કારણ કે રસીદ નહીં લેશો તો બી નહીં ચાલશે. તમે એક રસીદ લઈ લો કે હા 28 તારીખે ચેક આપી દીધું છે અને ચેક પાર્ટીને આપી દો તો સર્વે વાળો સવાલ બી ઊભો રહેવાનો નથી. અને પાર્ટીને તમારી અન્ડરસ્ટેન્ડિંગમાં છે જ કે તમે મહિના પછી કે 2 મહિના પછી મૂકવાના છો, ચેક બેંકમાં નાખવાના છો, તે હિસાબે તમે બેંકમાં ડિપોઝિટ કરાવો. તો then that way you can go ahead with, then again as I said it is a mutual cooperation between you and your supplier. Then as per the Negotiable Instrument Act 1938, check written for any other purpose other than insufficiency of fund would not come under the definition of not payment. એટલે તમે સિગ્નેચર એટલે પછી બીજો ચેક આપવો પડે ને. પણ સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી કોઈ પણ રીતે આવું ટેક્સ પ્લાનિંગ પ્રમોટ કરતી નથી. આ તો તમારા માઇન્ડમાં એઝ અ બિઝનેસમેન કોઈ પણ એવી ક્વેરી રહેવી જોઈએ નહીં કે યોર બિઝનેસ ઇઝ ગોઈંગ ટુ સફર. કારણ કે ઇન્કમ ટેક્સ તમે કરેલા નફા પર છે અને તમે જો બિઝનેસ નહીં કરશો તો નફો નથી થવાનો તો તમે ટેક્સ નથી ભરવાનો તો ભારતને 5 ટ્રિલિયન ઇકોનોમી નરેન્દ્ર મોદી સાહેબનું સપનું આપણે સાકાર નથી કરી શકવાના. એટલે ચેમ્બર આ અભિગમ લે છે ને આવા સારા પ્રોગ્રામો કરે છે. એમાં હવે તમારો ક્વેશ્ચન સર, યોર ક્વેશ્ચન. હવે ક્વેશ્ચન્સ વિલ બી ટેકન ફ્રોમ ધેમ. પહેલા સર તમે લઈ લો. ક્લેમ કાપવામાં આવે છે. આ કિસ્સાની અંદર હવે શું થશે? માલ મારો ખરાબ થયો છે, હું બીજા 4-5 પૈસા કાપું છું કે આ તમારો માલ છે, આમ છે, એમ કરીને પણ આ ધંધો અત્યાર સુધી થયો છે. હવે થાય કેમ? સાહેબ, અમને બધા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને આજે he is 65, he is 66, 5. I am 50 years of age. Anuj ji is say 50. Manish is 50. Shailesh is 45. અમને બિઝનેસ નહીં આવડતો એટલે જ અમે સીએ થયા છે. પણ એનીવે આઈ વિલ એક્સપ્લેન ધીસ કે ધીસ ઇઝ અ ટેકનિક ઓફ ધ ટ્રેડ સાહેબ. અને એમાં હું વધારે બોલું કરતા તમે વધારે બોલો એ વધારે ઇમ્પોર્ટન્ટ છે બીકોઝ યુ આર અ બિઝનેસમેન અને યુ આર અ વેરી રિનાઉન્ડ બિઝનેસમેન ઓફ સુરત. આઈ નો યુ વેરી પર્સનલી એન્ડ યુ આર અ વન્ડરફુલ પર્સન. તો આ ધીરે ધીરે ચેન્જ થશે અને ઘણું નહીં થવાનું હતું પણ આ છેલ્લા 10 વર્ષમાં થયું છે. તો જે આપણે એવી આશા રાખીએ કે આ પણ થશે. યસ, એની અધર ક્વેશ્ચન્સ? યસ, ત્યાંથી કોઈક હતું. યસ સર. મોર ધેન 1000 કરોડ છે અને અમે એ લોકોને 45 દિવસમાં જો પેમેન્ટ ના આપી શકીએ તો અમારે કઈ તમને કોઈ લેવા, સેલરને જ લેવા દેવા છે. સેલરનું છે સર, પરચેઝર સાથે કોઈ લેવા દેવા જ નથી સર. એક વસ્તુ બહુ ક્લિયર છે, this is for the payment to be made, not payment to be received. તો જે MSMED ની જે કાયદો છે એ પેમેન્ટ રિસીવર ની કેટેગરી શું છે તેના ઉપર આધાર છે. પેમેન્ટ રિસીવર ઇફ he is an MSMED then there is a problem. પેમેન્ટ આપે કોણ છે એનાથી કોઈ ફેર પડવાનો. So you have to be very clear. રિસીવરની કેટેગરી જોવાની છે, આપવા વાળાની કોઈ કેટેગરી જોવાની નથી. કાબરા સાહેબ જોડે એક ક્વેશ્ચન છે સર. આપણે માર્કેટમાં જેટલા બી આપણે એક આમ વર્ડ યુઝ કરીએ છીએ ટ્રેડર્સ,
એકચ્યુઅલમાં આ લોકો ટ્રેડર્સ છે જ નહીં, એ મર્ચન્ટ મેન્યુફેક્ચરર્સ છે. પરંતુ આપણે બધી પ્રેઝન્ટેશનમાં આપણે એને ટ્રેડર્સ કહીએ છીએ અને એને આપણે મુક્ત કરી દીધો કે ભાઈ તમે નથી આવતા. તો રિયલ ડેફિનેશન એની શું છે? જ્યારે બી અમારે ટેક્સટાઇલ મિનિસ્ટર આપણે મેડમ આવતી હતી તો એક જ ક્વેશ્ચન એનો હતો, તમે ઉદ્યોગ આધારમાં રજીસ્ટ્રેશન કરાવો, અમે તમારા આંકડા મળતા નથી, તમે જે બી માંગણીઓ કરો છો કોઈ પણ છૂટછાટની, અમારી પાસે આંકડા નથી, તો મેક્સિમમ રજીસ્ટ્રેશન પણ થયા છે, તો એને સ્ટેટસ શું રહેશે? પ્લીઝ ક્લિયરિફાઈ કે આ રીડની હડ્ડી છે ટ્રેડર્સ, 70,000 મર્ચન્ટ મેન્યુફેક્ચરર્સ, અને એ બેઝ આપણી વિવિંગ ને પ્રોસેસ હાઉસ બધા એક ચેનમાં એની જોડે છે અને એ ટ્રેડ કરે છે ઓલ ઇન્ડિયા, ઓલ વર્લ્ડમાં કરે છે. તો એની ક્લિયરિફિકેશન જરા આપો કે આ આવતા છે કે નથી આવતા. We'll start with Kabraji, then everybody will define this. And I'm definitely sure કે એ તમારી query solve થઈ જશે. Kabraji, take the definition of manufacturer. સાહેબ, મેન્યુફેક્ચર સ્પેસિફિક ટેક્સટાઇલ ટ્રેડરને સ્પર્શ કરતું જે છે તેના આધારે કરીએ કે when the excise law was there, all the traders were considered to be liable for excise. It was a clear cut definition. હવે law મારી ધ્યાનમાં નથી, પણ then it was a very clear cut that they are there. પણ સરકાર પાસે એની પાસેની એક્સાઇઝ લેવાનું બહુ અઘરું હતું. So then what they did, by way of a trade notice, they put this burden on the processors કે તમે on behalf of trader જેટલું પ્રોસેસ કર્યો છો, અને એમાં હવે પ્રોસેસર્સ હતા તે કયા અમાઉન્ટ પર એક્સાઇઝ ભરતા હતા? ઇફ યુ રિમેમ્બર, ઇફ યુ રિકોલ, ગ્રે કોસ્ટ, એમાં પ્રોસેસ ચાર્जेस ઉમેરવાનું, એમાં ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ ઉમેરવાની, અને પછી જે ટોટલ આવે દેટ વોઝ કન્સિડર્ડ ટુ બી ઇન અસેસેબલ વેલ્યુ, અને એના ઉપર એક્સાઇઝ ભરવાની હતી. હવે સ્ટ્રેટ હવે જો તમે પ્રોસેસરને એક્સાઇઝ પકડો તો એનો જોબ ચાર્જ પર લાગવું જોઈએ, પણ ઇટ વોઝ નોટ ઓન ધી પ્રોસેસર્સ, ઇટ વોઝ ઓન ધી મર્ચન્ટ મેન્યુફેક્ચરર, જે તમે વર્ડ યુઝ કર્યું, અને ઓન ધેટ રીઝન ફોર ધી એક્સાઇઝ પર્પઝ દે વર મેન્યુફેક્ચરર, બટ એ કાયદા હેઠળ હતું. દે આર મેન્યુફેક્ચરર ફોર ધેટ પર્ટિક્યુલર પર્પઝ. હવે તમે MSME એક્ટમાં આવો, એમાં બી મેન્યુફેક્ચરરની ડેફિનેશન છે. આઈ ડોન્ટ રિમેમ્બર ધેટ, બટ એમાં એક થોડીક ક્રિટિકલિટી છે કે એમને મશીનરીનો કંઈક શબ્દો યુઝ કર્યા છે. તો જો અમે MSMEમાં રજીસ્ટર કરાવવા જઈએ તો કેટલાક લોકો એ કહે છે તમારી બુક્સમાં મશીનરી તો છે જ નથી, પ્લાન્ટ એન્ડ મશીનરી નથી, તો એટલે અમે તમને મેન્યુફેક્ચરર નથી માનતા. તો દેટ ઇઝ અ મેટર ઓફ લિટિગેશન. બટ આઈ ફાઇન્ડ કે ઇફ વી ગો ઇન લિટિગેશન, we will definitely be considered as manufacturer because we are truly doing all this job. અને plant and machinery જ્યાં સુધી વાત છે, એમાં બીજું છે. તો આ જે પરિસ્થિતિ છે એમાં લિટિગેશન કરીશું તો we will definitely be covered under the definition of manufacturer because we are getting gray, we are changing the formation. જે અમારી પાસે ગ્રે કાપડ આવે છે એને અમે આ કન્વર્ટ કરીએ છીએ અને કન્વર્ટ કરીને વેચીએ છીએ, એટલે વી આર ડેફિનેટલી અ મેન્યુફેક્ચરર, એમાં કોઈ સવાલ નથી. અને મશીનરીની જ્યાં સુધી વાત છે, જો ટેકનિકલી કોઈ કહેતો હોય કે આ મશીનરી નથી, તો તમારી પાસે ફોલ્ડિંગ મશીન તો પ્લાન્ટ એન્ડ મશીનરીમાં જ છે. તમે કોઈ સ્ટિચિંગ મશીન મૂકી રાખો કે આ મારી પ્લાન્ટ એન્ડ મશીનરી છે. આમાં તો ક્વોન્ટમ તો છે જ નથી કે તમારી 100 રૂપિયાની મશીનરી છે કે 5 લાખ રૂપિયાની મશીનરી. તમારી પાસે કોઈ એક પણ મશીનરી હોવી જોઈએ. છે મારી પાસે ફોલ્ડિંગ મશીન તો છે જ, બધા ફોલ્ડ તો કરે છે. મેજરમેન્ટ મશીન છે, મેજર તો કરીએ જ છીએ. કટિંગ મશીન છે તો કટિંગનું કંઈ મૂકી રાખો, અથવા તો સિમ્પલ સ્ટિચિંગ મશીન રાખી મૂકો. હા, મળે, રજીસ્ટ્રેશન મળે. યસ યસ, રજીસ્ટ્રેશનમાં મેન્યુફેક્ચરિંગ લખીને તમને મળે છે ઇફ યુ ટ્રીટ યોરસેલ્ફ એઝ અ મેન. પછી કોઈ લિટિગેશન કરે તો યુ હેવ ટુ ફાઇટ ઇટ. ડેફિનેશન ઓફ મેન્યુફેક્ચરર એકદમ આ મને એક પ્રશ્ન પરથી 5 પ્રશ્ન કદાચ આવે એવું લાગે છે મને. તો તમે જે પરચેસ કર્યું છે એના કરતાં તમે જે સેલ કરો છો તે બે જો જુદી વસ્તુ છે તો એ મેન્યુફેક્ચરર છે.
તમે ગ્રે લો છો ને ગ્રે વેચો છો તો ફોલ્ડિંગ મશીન બી હશે તો યુ આર અ ટ્રેડર. તમે ફિનિશ લઈને ફિનિશ વેચો છો. તમે જો કપડું લઈને ડ્રેસ બનાવીને વેચો છો તો મેન્યુફેક્ચરર છો. વોટ યુ પરચેઝ અને વોટ યુ સેલ ઇફ બોથ આર સેમ તો તમે ટ્રેડર છો. અને જો જુદું છે એ કદાચ પેલો એક બે પેલા કાયદા બી હતા જીએસટી ના કે તમે દુપટ્ટો સાથે વેચો અને જુદા વેચો, એ બધું ઘણું બધું એમાં ટેકનિકાલિટીઝ પણ છે એમાં. એટલે વોટ યુ બાય અને વોટ યુ સેલ એ બે જો સેમ છે તો યુ આર નોટ અ મેન્યુફેક્ચરર. Yeah, distinct name and characteristics. That is the main definition of manufacturer. ઇન્કમ ટેક્સ એક્ટમાં આપી જ છે મેન્યુફેક્ચરરની ડેફિનેશન. એ ડેફિનેશન પ્રમાણે જ વેલ્યુએશન નહીં પણ હોય. તમે સમજો કે તમે ગ્રે લીધું છે ને એ જ કોસ્ટે તમે વેચો છો, પણ તમે કટ કરીને એને યુ આર સેટિંગ એઝ કટ પીસ. તો એમાં ભલે 100 રૂપિયાની વસ્તુ 5 પીસ કરીને તમે 250-250 માં 200 માં વેચો છો તો 1000 નું 1000 જ થાય છે, પણ યુ આર સેલિંગ સમથિંગ એલ્સ ધેન વોટ યુ હેવ બોટ ઇટ. બરાબર છે? બરાબર છે. યસ. ઇન્કમ ટેક્સમાં ડેફિનેશન છે કે આપણે તમે કોઈ પણ નવું પ્રોડક્ટ બનાવો તો એ મેન્યુફેક્ચરિંગ ગણાય. પણ મારા મત પ્રમાણે તમે પોતે જાતે થ્રુ આઉટસાઇડ એજન્સી તમે કરાવો કોઈ પણ વસ્તુ તો મેન્યુફેક્ચરિંગ નહીં ગણાય. તમે જે પ્રોસેસ કરાવો છો ગ્રે કાપડ ડાઇંગ હાઉસમાં મોકલીને, એટલે આપણે પ્રોડક્શન નથી કરતા જાતે આપણે મશીનરીથી, થર્ડ પાર્ટી કરે છે થ્રુ આઉટસાઇડ એજન્સી. થ્રુ આઉટસાઇડ એજન્સી કરે છે એટલે મેન્યુફેક્ચરિંગ ગણાય નહીં. એટલે એક્સાઇઝમાં ડીમિંગ પ્રોવિઝન હતી કે ભાઈ આપણે મર્ચન્ટ મેન્યુફેક્ચરર ગણેલા હતા થ્રુ ટ્રેડ નોટિસ, કારણ કે એક્સાઇઝ દરેક ટ્રેડર્સ પાસે કલેક્ટ કરવી એ પોસિબલ નહીં હતી. એટલા માટે તે વખતે આપણે પ્રોસેસ હાઉસે એક્સાઇઝ ભરવાની હતી ને કલેક્ટ ટ્રેડર્સ પાસે કરવાની હતી, ને ટ્રેડર્સે પોતે કસ્ટમર પાસે કલેક્ટ કરવાની હતી પોતાના માલના જે પ્રાઇસ હોય તેની અંદર ઇન્ક્લુડ કરીને. તો એક્સાઇઝ ડ્યુટી તો ટ્રેડર્સને લાગતી હતી અને પ્રોસેસ હાઉસના બિલની અંદર એક્સાઇઝ ડ્યુટી આવતી હતી. ભલે વેલ્યુ ઓફ ધી ગ્રે ક્લોથ ઇન્ક્લુડેડ હતો. હવે સવાલ એ છે કે ભાઈ એમએસએમઈ એક્ટમાં મર્ચન્ટ મેન્યુફેક્ચરમાં રજીસ્ટ્રેશન થાય છે તો પછી મેન્યુફેક્ચરિંગ કરવામાં જ આવશે એને, તો પછી કાયદો લાગુ પડશે જ. પણ જો એ લોકો રજીસ્ટ્રેશન રિફ્યુઝ કરે તો આપણે એ માણસને પેમેન્ટ કરીએ તો નેચરલી 43 બી લાગશે નહીં. એટલે મેઇન એક્ટમાં શું કહ્યું છે કે ભાઈ જે એમએસએમઈમાં માઇક્રો અને સ્મોલ તરીકે રજીસ્ટર થયેલા છે તેને તમે પેમેન્ટ બિયોન્ડ ધ ટાઈમ લિમિટ ડિફાઇન સેક્શન 15 ઓફ ધી એમએસએમઈ ડેવલપમેન્ટ એક્ટ તમે કરો છો તો 43 બી લાગુ પડે છે. એટલે મેન્યુફેક્ચરિંગ છે કે નહીં તે જોવાની જરૂર જ નથી. એનું જો રજીસ્ટ્રેશન જો ટ્રેડર્સ તરીકેનું હશે, જે એમને શૈલેષભાઈ સવાલ કહ્યું આપણે શૈલેષભાઈએ કે જો ટ્રેડર્સ તરીકે રજીસ્ટ્રેશન હશે ફોર ધી પર્પઝ ઓફ લેન્ડિંગ તો 43 બી લાગુ પડશે નહીં. તો એમનું રજીસ્ટ્રેશન જો ફૂલ હશે, ટોટલ એઝ અ મેન્યુફેક્ચર હશે તો 43 બી લાગુ પડશે. રસેશભાઈ, આમાં છે પેલા ભાઈનો જે પ્રશ્ન છે, કે જે ટ્રેડર્સ છે માર્કેટના, કે હું પણ ટ્રેડર્સ છું માર્કેટનો, જે માર્કેટના જે ટ્રેડર્સ છે એને મારી પાસે આધાર ઉદ્યમ પણ છે ને એમએસએમઈ પણ છે. યસ, ટ્રેડરમાં છે. હવે હા, એટલે ટ્રેડર ટુ ટ્રેડર, એટલે પ્રશ્ન આપણે ટ્રેડરને માર્કેટ વાળા નહીં જ આવવાનો છે કે સામે જે વીવર પાસે આપણે માલ લઈએ છીએ, આપણે જે વીવર પાસે માલ લઈએ એમએસએમઈ રજીસ્ટર્ડ છે તો આપણે 45 દિવસમાં પેમેન્ટ આપવું ફરજિયાત છે. પરંતુ સામેથી અહીંયાથી તમે દિલ્હી, કલકત્તા, મુંબઈ માલ વેચો છો ને એ ટ્રેડરને તમે માલ વેચો છો, એ એમએસએમઈમાં રજીસ્ટર નથી, ગમે ત્યારે આપી શકશે, કારણ કે આપણે એમએસએમઈ રજીસ્ટર નથી માર્કેટના અહીંયાના વેપારીઓ. એટલે એ સફર એટલું થશે કે ટ્રેડર અહીંયા વીવરને 45 દિવસનું પેમેન્ટ એને લાગશે, પરંતુ જે બહારથી પેમેન્ટ આવશે દિલ્હી, કલકત્તા, મુંબઈથી, એ પણ ટ્રેડર છે, એને 45 ડેઝ લાગશે નહીં. એટલે એ સાયકલ જે પેલા ભાઈએ પ્રશ્ન ઉઠાવેલો અમારું ટ્રેડરનો, એ પ્રશ્ન અહીંયા આવે છે કે એનું પછી ડેફિનેશન આપણી ટ્રેડર ટુ ટ્રેડર જે આપણે સેલ કરીએ છીએ એમાં 45 ડેઝ નથી લાગતા, તો પણ નથી લાગતા. એટલે તકલીફ એ છે કે તમારે 45 દિવસમાં તમારા વીવરને પેમેન્ટ કે પ્રોસેસ હાઉસમાં કે એમ્બ્રોઇડરી વાળા કે ડિજિટલને તમારે આપવું જ પડશે. જોઈએ હા,
લાગશે લાગશે. એટલે એમાં નોમિનલ જે મશીનરીમાંનો રોલ મશીન છે તે બી તમને આવી જાય અંદર. રજિસ્ટર્ડ હશો અને તમે બહાર આ પ્રોસેસિંગ કરાવશો, તમારી પોતાની મશીનરી નથી, સો ફોરગેટ અબાઉટ 43 BH. વેરી ઇમ્પોર્ટન્ટ. ને મેન્યુફેક્ચરિંગ કે ટ્રેડિંગ આપણે જે બાયરનું નથી જોવાનું, આપણે સપ્લાયરનું જોવાનું છે. સપ્લાયરનું જોવાનું. પહેલા સપ્લાયરનું જોવાનું છે ખાસ. તમે સપ્લાયર છો, તમે મેન્યુફેક્ચરર તરીકે જો MSME નું રજીસ્ટ્રેશન લીધું છે તો તમને લાગશે જ, પણ તમે જો ટ્રેડર નું રજીસ્ટ્રેશન લીધું છે તો તમને નહીં લાગશે. એને કોઈ લેવા દેવા નથી, આપ કરવું જ પડશે. તમારી પાસે નહીં પણ હશે ને ઘોડી તો પણ તમે મેન્યુફેક્ચરરનું ડેફિનેશન લીધું છે, તમે અને યુ વુડ બી સરપ્રાઇઝ ટુ નો કે ઉદ્યમમાં જે તમારું MSME રજીસ્ટ્રેશન છે, મને તમારું નામ નાખીને એનો તમારો નંબર બી મળી જાય છે. એવું નથી કે નથી મળતો, એ મળે જ છે મને. તમે મેન્યુફેક્ચરના રજીસ્ટર્ડ છો એટલે એ તમે સેલ્ફ ડિક્લેરેશન છે. યુ વોન્ટ ટુ ફોલો ધીસ લો, અને when you are self telling that you want to follow this law, so no businessman can you don't follow this law. એટલે માટે this question was taken at the end of it. નહીં એટલે keep it to rest. હું તમને એ જ કહું છું કે keep it to rest. Southern Gujarat Chamber of Commerce and Industry always gives the right answers with the right perspective. Keep it to rest. હજુ બી આના પર થોડું ક્વેશ્ચન કરવું હોય તો the vice president has told us કે leave aside tea and coffee, we are ready for dinner also. Yeah, we'll take some more questions on this. સાહેબ, હું તમને એક વસ્તુ કહું છું કે લોકો મેસેજ કરવા માંડ્યા છે કે અમે મીડિયમ છે, MSME નથી, અમારી પાસેથી માલ લેજો. ઊંધું છે. મેન્યુફેક્ચરર અત્યારે જઈને ટ્રેડરમાં રજીસ્ટ્રેશન કરાવશે, કારણ કે એને તો બિઝનેસ કરવાનો છે સાહેબ. મેચ કરી દીધો. So what is important, people don't want to fall on this trap. લોકોને નથી પડવું આમાં, બધાને બિઝનેસ કરવો છે સાહેબ. એક ટ્રેડર તમે તમારું જ લઈ લો, તમે મેન્યુફેક્ચરર તરીકે રજીસ્ટ્રેશન લીધું છે, તમારા બાજુવાળા જે the very handsome guy who is sitting besides you has a trader registration. Why should I buy from you? I should buy from him. I'll buy for him, and he does not have a registration. He is most wonderful person. I'll not buy from him also. I'll buy from him. So નહીં, પણ તમે કેન્સલ પણ કરાવો ને, I tell you one thing, you wait for 15 days. I cannot disclose more. You wait for 15 days. I cannot disclose more. You wait for 15 days. Yeah. Questions? હવે તો WhatsApp પર બધા અપ કન્ટ્રી બાયર્સ છે ને તે લોકો મેસેજ કરે છે, તમે જો MSME માં રજિસ્ટર્ડ છો અને સ્મોલ માઇક્રોમાં આવો છો તો અમારી ડિલિવરી તમે પેન્ડિંગ મૂકી રાખજો, હમણાં કરતા નહીં. Yeah, we'll take only 2 questions and we'll try to answer it very fast. Only 2 questions. I think we have covered most of them. જેમ કે સર તમે કીધું કે કાયદો બની ગયો, એ તો બની ગયો છે, પણ કાયદો શા માટે છે એ વધારે મહત્વનું છે. તો મારું તમને એક સવાલ છે કે છે ને મારી ઉપરવાળી પાર્ટી ઉઠી ગઈ છે તો હું નીચેવાળાને પેમેન્ટ નથી કરી શકતો, તો એનું શું? સર સર ઘણા એનો હું જવાબ આપું છું તમને. સર પહેલા તો એવું છે કે તમે આમ મારે કેવું નહીં, ઓપન ફોરમ પરથી પણ સવારે મંદિર જવાનું ચાલુ કરો, કારણ કે તમારી ઉપરની પાર્ટી ઉઠી ગઈ છે. અને જો મંદિર જતા હો તો વધારે જવાનું ચાલુ કરો, થોડો ચડાવો. અને સી ધ ઇન્ટેન્શન આ જ છે, પ્રેક્ટિકલ સિચ્યુએશન ચેન્જ થવાની છે. અમે અમારા ફોરમ પરથી જેટલું સધન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી જેટલું કરી શકે છે, અમારા એકાઉન્ટ કમિટીના હેડ છે સંજીવભાઈ તમાકુવાલા અહીંયા બેઠા છે, ગવર્મેન્ટ સ્કીમના રાજીવભાઈ છે,
એ લોકો એ ગવર્મેન્ટ વિચારે છે સાહેબ, પણ પૂછીને કરે ને તો વધારે સારું. આખી ડાયમંડ ઇન્ડસ્ટ્રી આમાં છે સાહેબ. અત્યારે પૂછીને કરે ને તો વધારે સારું. પણ એટલે ધ ઇન્ટેન્શન ઇઝ વેરી ટ્રુ અને બિલીવ મી થિંગ્સ વુડ ચેન્જ. એની અધર ટેકનિકલ ક્વેશ્ચન અધર દેન ઉપરવાળી? લાસ્ટ 2 ક્વેશ્ચન, એકાદ ક્વેશ્ચન લઈશું સર. સર ટ્રેડર કેટેગરી નહીં લાગશે. એની અધર ક્વેશ્ચન્સ? યસ પ્લીઝ. આ ફાઇનલ ક્વેશ્ચન લઈ લઈશું સર. ઓપનિંગ બેલેન્સ વાળું હતું કે ઓપનિંગ બેલેન્સ આઉટસ્ટેન્ડિંગ હોય, પછી ડ્યુરિંગ ધ યર પરચેસ કર્યું, તો હવે પેમેન્ટ છે તો હું ક્લાસિફાય મારી રીતે કરું, આ પેમેન્ટ છે આ કરંટ યરના પરચેસ સામે છે તો ઓપનિંગ કરો એમ જ કરો. અકાઉન્ટ સિસ્ટમ હા એમ જ કરવાનું, એમ જ કરો. અને પછી એક્સેસ થાય ત્યારે ઓપનિંગ ની સામે એમ જ એડજસ્ટ કરો ને, કરવાનું. કરો એમાં કઈ વાંધો નથી. કઈ વાંધો નથી. વી સુધારો બી કરી શકો છો. તમે B2 બિલ પેમેન્ટ કરો તો કરંટ યરના બિલના અમાઉન્ટ પ્રમાણે પેમેન્ટ કરો તો તમને એક્ઝેક્ટલી તમે કહી શકો છો આ જો આ બિલ છે ને આ પેમેન્ટ. we acknowledge the presence of Rajiv Kapasia, government scheme, Kulinbhai Pathak, president of Income Tax Bar Association, Sanjeevbhai Tamakuwala, Anilbhai Shah, પમનાનીજી, અનિલભાઈ દલાલ એન્ડ ઓલ અધર બધા ડિગ્નિટરીઝ છે અહીંયા. પણ આ ડિસ્કશન એ રીતે આપણે પ્લાન કરેલું હતું ચેમ્બર પરથી કે એક ફ્રેન્ક ડિસ્કશન થાય. એટલે ડોન્ટ ટેક ઇટ એઝ અ ટેકનિકલ ડિસ્કશન. એને એક કમ્ફર્ટ ઝોનમાં બિઝનેસમેન આવે, ટ્રેડર આવે, એ રીતે અમે કર્યું છે. અમે સુપર ટેકનિકલ જવાની કોશિશ નથી કરી. મનીષભાઈ અને શૈલેષભાઈએ પણ એ જ કર્યું કે એકદમ સિમ્પલ ભાષામાં કર્યું છે. એને સુપર ટેકનિકલ લઈ જશો તો બહુ ઇફ્સ અને બટ્સ આવશે. એટલે ડોન્ટ ટ્રાય ટુ કોટ કે આ આમ જ થવું જોઈએ ને આમ જ થવું જોઈએ. ઘણી વસ્તુઓ તમને જ્યુડિશિયલ જે લો મેં કહ્યું તે પ્રમાણે કે કાયદાનો એક કાયદો છે ને એક કાયદાનું અર્થઘટન છે. તો એ જ્યુડિશિયલ જ્યારે એ કરશે ત્યારે શું થાય તે તમારી સમક્ષ મૂકશે સો દેટ યુ કેન ડુ યોર બિઝનેસ ઇન અ વેરી પ્રોપર મેનર. સો ટેક ઇટ ઇન ધેટ ઇન્ટરેસ્ટ એન્ડ ધેટ કોન્ટેક્ટ. જ્યાં બચી શકાય ત્યાં સુધી બચવાનું છે. એક એક્ઝામ્પલ આપીને કહીએ કે માસ્ક પહેરીને જવાનું કોવિડથી બચવા, પણ કોવિડ થાય તો કોવિડની દવા છે. એટલે એ રીતે આપણે કર્યું છે. ઓવર ટુ ધ દીપેશભાઈ. એક ઇન્કમ ટેક્સ જે ડાયરેક્ટ ટેક્સ કમિટી છે વિથ ધ કન્સેન્ટ ઓફ ધ પ્રેસિડેન્ટ ચેમ્બર ઓફ કોમર્સ અને વાઇસ પ્રેસિડેન્ટ અને ઓલ ધ ઓફિસ બેરર્સ એક ટેક્સ ક્લિનિકનું આયોજન કરવા જઈ રહ્યું છે, જેમાં 5 ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તમારી સમક્ષ બેઠા હશે અને ઇન્કમ ટેક્સની કોઈ પણ સેક્શન પર કોઈ પણ ક્વેરી, કોઈ પણ પ્રોબ્લેમનું તરત જ નિરાકરણ વિધાઉટ લક્ષ્મીજી તમને કરીને આપશે. ઓનલાઈન બી ને ફિઝિકલ બી વોટ એવર. સો વેટ ફોર ધ મેસેજ એન્ડ ધ ડેટ. અને એ દિવસે અને ઇટ ઇઝ જોઈન્ટલી વિથ ધ જીએસટી કમિટી એન્ડ ધ અકાઉન્ટ કમિટી એન્ડ ધ ગવર્મેન્ટ સ્કીમ કમિટીઝ. સો એ જોઈન્ટલી અમે લોકો એક, કારણ કે વી વોન્ટ ટુ ગીવ સમથિંગ ટુ ધ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી. ઓવર ટુ દીપેશ. એક ખાલી મારે ક્લેરિફિકેશન અથવા તો તમને આપવાનું હતું કે જે આ 50 કરોડનો જે 10 કરોડની જે પ્લાન્ટ એન્ડ મશીનરીનો ડેટા છે, જે અમાઉન્ટ છે, એ તમારી WDV પર કેલ્ક્યુલેટ થાય છે. એટલે કોસ્ટ ઓફ પ્લાન્ટ એન્ડ મશીનરી જોવાની નથી. તમારે જે WDV છે આફ્ટર ડેપ્રિશિએશન જે રિટર્ન ડાઉન વેલ્યુ આવી છે તેના ઉપરથી આ કેલ્ક્યુલેશન 10 કરોડનું કરવાનું છે. પ્લસ જે ઉદ્યમમાં તમે રજીસ્ટ્રેશન કરવા જાઓ છો એ ઓટોમેટિક તમારી ITR પરથી આ વેલ્યુ લઈ લે છે. તમારે લખવાની કે ફીડ કરવાની કંઈ જરૂર નથી. પણ એમાં એક પ્રોબ્લેમ આ છે કે એ લોકો 1 વર્ષ જૂની લે છે. કારણ કે મે જૂનમાં એ લોકો અપડેટ કરે. મે જૂનમાં આપણી 22ની રિટર્ન હોય, 23ની રિટર્ન તો હજુ જવાની છે. એટલે 22ના હિસાબે એ લોકો કેલ્ક્યુલેશન કરે છે. જો કદાચ તમે આજે મીડિયમમાં આવો છો પણ ઉદ્યમ સર્ટિફિકેટ જો તમને મળશે ને તે તમને સ્મોલનું અથવા તો માઇક્રોનું મળશે, કારણ કે તમારી વેલ્યુ ઇન ધ ITR ઇઝ લેસ. આજે વધી ગઈ છે પણ એ ડેટા નથી એમની પાસે. સો
સો દેટ ઇઝ અ પ્રોબ્લેમ દેટ તમે મિસઅન્ડરસ્ટુડ નથી કરતા એને. ધીસ ઇઝ બીકોઝ ઓફ ધી ડેટાનો જે સિસ્ટમ એ લોકો મૂક્યું છે ઉદ્યમ પર, તે હિસાબે એ આવે છે અને તેના હિસાબે જ તમને ચાલવું પડે. તો ઇવન સમટાઈમ્સ ટુડે યુ આર અ મીડિયમ અથવા ટુડે યુ આર અ સ્મોલ, બટ ઇન પાસ્ટ યુ આર અ મીડિયમ, you will get a certificate of medium as on date. સ્મોલ થતા તમને વાર લાગશે તો મીડિયમ થતા વાર લાગશે. સો ધેટ યુ ટેક. Just to add, ખાલી નોલેજ માટે બધાને કે this applies only to the expenditure we are claiming. So કોઈ કેપિટલ ગુડ્સ આપણે SME માટે પરચેસ કર્યો છે એ તો ખર્ચા તરી આવક એટલે આવક જાવક ને બેલેન્સ શીટ ને લાગતું જ નથી. જે કેપિટલ છે તેને તો લાગતું જ નથી. મશીનરી કાર બધું ખરીદશો એને તો લાગતું જ નથી. જે ખર્ચો છે તેને જ બાદ મળે છે. એ તો અને સાહેબ થોડું સીએઝ ને કમાવા દઈએ આપણે. યુ આર ઓલ્સો વન્ડરફુલ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. યસ, ફાઇનલ આ જ હતો ક્વેશ્ચન. Now may I request to the Vice President of SGCCI, Vijay Mewawala, to propose vote of thanks. ગુડ ઇવનિંગ. વાઇસ પ્રેસિડેન્ટની ડ્યુટી છે વોટ ઓફ થેન્ક્સ કરવાની. અને પહેલા તો જય શ્રી રામ. 22 તારીખ આવે છે બધાને. જય શ્રી રામ. અહીં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત 43BH ના કાયદા પર જે આપણે સેમિનારનું આયોજન કર્યું, ઇન્ટરેક્શન ઘણું સારું થયું. એમાં સ્ટેજ પર બેઠેલા બધા જ મારા મિત્રો છે અને અંગત મિત્રો છે. મનીષભાઈ, બજરંગ, જગા શેઠ, રસેશભાઈ અમારા બહુ જૂના સિટી જીમખાનાના મિત્ર છે, શૈલેષભાઈ છે, કાબરાજી છે. અને દરેકે પોતાના પર્સનલ પ્રશ્નને ક્વેરીના હિસાબે તમને જવાબો આપ્યા છે. અને જે કોઈ જવાબના સવાલના જવાબ સંતોષકારક તમને મળ્યા છે એવું અમે માની જ લઈએ છીએ. દરેક આ પેનલિસ્ટ જે 5 પેનલિસ્ટ આપણી ત્યાં આવ્યા છે એ લોકોએ પોતાનો કિંમતી સમય આપી ને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જે આયોજનમાં ભાગ લીધો અને આપ લોકોને સંતોષકારક જવાબ આપ્યા તે બદલ ચેમ્બર ઓફ કોમર્સના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે તેમજ સમગ્ર ઓફિસ બેરર્સ અને ચેમ્બર વતી હું તમારો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને લક્ષ્મી અને સરસ્વતીની જે વાત છે, હું જાણું છું કે અહીંયા બેઠા પછી લક્ષ્મીની બહુ આશા જગાશેઠને રહેતી નથી. અને સરસ્વતી આપવામાં જે લોકો માને છે, માટે આવા પ્રોગ્રામો અવારનવાર થતા રહેશે. અને બીજો ખાસ આભાર એટલા માટે માનવાનો કે એમણે જે ઇન્કમ ટેક્સ ની જે લેબોરેટરી ચાલુ કરવાની, ક્લિનિકલ જે ચાલુ કરવાની વાત કરી છે અને તેનો આપ સૌ લાભ લો એવું માનું છું. અને આપ સૌએ લાભ લેજો. કારણ કે અગાઉ બી અમે આને આવી રીતે ડીઆઈસીના જે આપણી ત્યાં ડીઆઈસીની જે સ્કીમો આવે છે અને એ સ્કીમોમાં કયા કયા બેનિફિટ્સ વિવરોને મળે છે. ડીઆઈસી કમિશનર અમને કહીને થાકી જાય છે કે અમારી પાસે ફંડ પડ્યું રહે છે, કોઈ માંગતું નથી. અમે એનું અહીંયા હેલ્પ ડેસ્ક ઊભું કર્યું હતું ડીઆઈસીનું, તે છતાં બી કોઈ લાભ લીધો નહોતો. આ જાહેરમાં જગા સેઠ કહે છે અને એનો આપ સર્વે જ્યારે આ ચાલુ થાય ત્યારે મેસેજ મળશે તમને લોકોને, તો એનો લાભ અવશ્ય લો, જેથી આપણે ઇન્કમ ટેક્સ બાબતમાં અવેરનેસ આવી શકે, ખોટું ગભરાઈએ નહીં અને આપણે બિઝનેસમાં અને ધંધામાં ધ્યાન આપી શકીએ. ફરીથી આપ સર્વેનો આભાર. અને અહીં પધારે સર્વે મહેમાનો પણ હૃદયથી હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.